જવા દો, દાન કર્યું તમે, સેવા કરી, ભેટ કરી દો, પછીની વાંહે જાહેરાત ની આશા જરાય ન રાખો. નિયમ પ્રમાણે થતું હોય ને ના નથી પાડતો, પણ મનમાં આશા જરાય. કદાચ નામ ભૂલાઈ ગયું તો રાજી રહેવું. શું? કદાચ તમારું નામ ભૂલાઈ ગયું, પેરામણી ન મળી તો રાજી રહેવું, નારાજ ન થાવું. કાં તો સામેથી કહી દેવું મારું નામ હતું, પણ નારાજ થવું નહીં. આ જબરી વાત. દાસ પણ આવી જાઉં, હાવ મફતમાં આવી જાય એવું નથી. બહુ સમજણ ખપે ત્યારે આવે. હા, બધાને પેરામણી થતી હોય, નામ આવતું, તમે સેવા કરી, નામ ના આવે તો ખબર પડે કેમ થાય. એવા ટાણે એ ગુટલો પચાવી જાવો એ એક જબરી સમજણની વાત છે. એમ ભગવાનને રાજી કરવા છે ને, માન સન્માન માટે થોડું મેં દાન કર્યું છે. એવી સમજણ વાળા ભક્તો બહુ ઓછા મળે સત્સંગમાં, અને એવી સમજણ વાળા ભક્તો છે ને એના ઉપર ભગવાનની પ્રસન્નતા થાય, અને એની જે ભક્તિ છે ને એ ભગવાન સુધી પ્રેમથી પહોંચે. દાસના દાસ થઈને જે સત્સંગમાં રહેશે. શ્રીહરિ કહે છે, માં ભગવાનને માટે કાંઈ પણ જળ, પુષ્પ, તુલસી, ચંદન, ભોજન એ પોતે જાતે તૈયાર કરે. દાસ છે એને માટે નોકર ન રખાય ને, પોતે ઘરે બધું. ભગવાનને જે વસ્તુ અર્પણ કરવામાં તત્પર રહે. દાસ ભક્તિયુક્ત પુરુષ ગમે તેટલો મહાન હોય તો પણ ભગવાનની નીચામાં નીચી કોઈ પણ ટેલ કરવામાં એને જરાય લાગે નહીં. મંદિરને વાળવું, સાફ કરવું, સફાઈ કરવી, લીપવાનું તો હવે છે નહીં, પણ જે કામ કરવું નહીં કરી શકે પ્રેમથી, પોતે ગમે એટલો મોટો હોય. અને એવી કંઈક સેવા મળે તો અહો ભાગ્ય સમજે, અને બીજા બધા ભક્તોને પોતા કરતા અધિક માને. એમ હું કાંઈક છું ને બીજા કાંઈ નથી એમ નહીં, બીજા બધાને પોતા કરતા અધિક માને અને નમતો રહે, કોઈ પ્રકારનું કપટ રાખે નહીં. આવી શ્રીહરિ કહે છે, માં દાસપણાની ભક્તિ છે. 8મા નંબરમાં છે સખાપણાની ભક્તિ, ભગવાનને મિત્ર બનાવવા. જગતના જેને તેને મિત્ર બનાવો, ભગવાનને મિત્ર બનાવો, એની સાથે ફરો હરો ફરો. બાગ બગીચામાં ભગવાન સાથે જાઓ એટલે આપણે જવાની જરૂર નહીં, માનસી પૂજામાં જ ફરી આવે બસ. ભગવાન ભેડા હો, બીજું કાંઈ નહીં. દોસ્ત ભગવાનને બનાવો. ભગવાન મનુષ્ય રૂપે જો મિત્રમાં ઘણું પ્રેમ હોય, ખબર ને? મિત્રમાં દેહ, સ્ત્રી, પુત્ર, ધનાદિક જે કંઈ હોય એમાં હેત હોય ને કદાચ જે પોતાનો મિત્ર હોય ને બધા કરતા વધારે સ્નેહ હોય. ભગવાન મનુષ્ય રૂપે વર્તા હોય, બધી ક્રિયા કરતા હોય, ગમે તેવું કર્મ કરે ને પણ મોક્ષકારી સમજે, કલ્યાણકારી છે. લેસ માત્ર પણ દોષ ગ્રહણ ન કરે. આ એક મિત્રનું લક્ષણ છે. ભગવાનને મિત્ર બનાવવા. પછી તો તમે મન દ્વારા ભગવાનની સાથે જેવી લીલા ચરિત્રોમાં સાથે ભળો, વંશે મારે લીલા કરતા હોય એના ભેગા ભળો. ક્યારેક નારાયણ સરોવરમાં એ કૂદકા મારતા હોય ને ભગવાન, એના ભેગા કૂદકા મારવા. મિત્ર થાય તો ક્યારેક ક્યારેક એવી મજા માણવી પડે ને. પછી એમાં કોકને ખાલી ચોરી કરવા જાય એમાં ભેગા જાવું, જાતા હોય ને જાવું ભેગા, ક્યાંક આંબા ચોરવા જતા હોય તો આપણે ભેગા જાવ, મજા બહુ આવે. કારણ કે સખા ભક્તિ છે એમાં ને એમાં આનંદ માણે એ સખા ભગત કહેવાય. છેલ્લી છે આત્મનિવેદની ભક્તિ, ભગવાનને સર્વસ્વ અર્પણ કરી દેવું. તમામ ક્રિયાઓ ભગવાનને માટે જ થાય. દરેક ઇન્દ્રિયોથી ભગવાનનો જ સંબંધ રાખે. ખેતી કરે, વેપાર કરે, બધું ભગવાનનું જાણીને કરે, પોતાનું જાણીને નહીં, ભગવાનનું સંબંધ, અંતરની ભાવના એવી એ પ્રમાણે કરે. ભગવાનનો થઈને કરે, ભગવાનનું જાણીને હું એ ભગવાનનો છું એમ માનીને કર્મ કરે. બધું કોઈ પણ પ્રિય વસ્તુ હોય તો ભગવાનને અર્પણ કર્યા વિના પોતાના ઉપયોગમાં લે જ નહીં. ભગવાનને અર્પણ કરે. ફળ ફૂલ જે કાંઈ મળ્યું એ ભગવાનને અર્પણ કરવા. તપ કરે, યજ્ઞ કરે, કંઈક સાધન કરે, ભગવાનની પ્રસન્નતાને માટે જ કરે. બસ બીજી કોઈ આશા રાખે નહીં. આત્મનિવેદન ભક્તિ. હવે શ્રી હરિ કહે છે, માં ભક્ત બે પ્રકારના છે, એક તો સકામ અને બીજા નિષ્કામ. સકામ ભક્તની વાત એક જ લીટીમાં કરી. સકામ ભક્તો જે છે ને એ લૌકિક પદાર્થની કામનાથી રહિત છે, અને દેહ મૂકીને ભગવાનના ધામમાં અલૌકિક સુખ
સુખની પ્રાપ્તિ થાય એવી ઈચ્છાથી ભગવાનની ભક્તિ કરે. શું આ લોકના પદાર્થ નથી ઈચ્છતો, નિષ્કામ ભગત પણ હો. આ મર્યા પછી એ બહુ સુખી થવા, નક્ષધામમાં સુખના ઢગલા મળે એવી આશાથી, ધામ મળી જાય ભગવાનનું એવી આશાથી ભક્તિ કરે ને સકામ ભગત છે. નિષ્કામ ભગત એના કરતા ચડિયાતો છે. જય સ્વામી ગોપાલ બાબા. અખંડ બ્રહ્મ રૂપસ્થો નાસાગ્ર સ્થિર ભીક્ષણ ધનુર્મુક્ત શરયીવ પ્રયાતિ સ્માધ્વની ધૃતમ દેહાનુસંધાનહીન ચિંતયન કૃષ્ણમેકલઃ આદિવારા તીર્થં સ પ્રાપ્યાવાચિદિનત્રયમ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી નીલકંઠવર્ણિને નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. સહજાનંદ સ્વામી મહારાજની જય. નારાયણ મુનિ દેવની જય. નીલકંઠ વર્ણિ મહારાજની જય. આજે સહજાનંદ સ્વામી મહારાજ અને નારાયણ મુનિ દેવનો દીક્ષા ડે છે. સ્વામિનારાયણ ભગવાનને આજે દીક્ષા અપાઈ અને આજે ગાદી અપાઈ હતી. આજે કારતક સુદ એકાદશી. હા, એકાદશીના દિવસે એટલે મહારાજનો આજે ગાદી પટ્ટાભિષેક ડે છે અને દીક્ષા ડે પણ છે. એટલે આજે આપણે સવારે વાત થઈ હતી કે આપણા બંને દેશમાં નવા મુમુક્ષુઓને બંને જગ્યાએ આચાર્ય મહારાજ શ્રી દીક્ષા આપે એવો પવિત્ર દિવસ છે. નીલકંઠ વર્ણિ મહારાજ પણ ગુરુજીને મળવા માટે ઉતાવળા થયા છે ને એ દીક્ષા લેવાના છે. હા, એટલે આપણી કથા પ્રસંગ પણ એવો જ ચાલે છે. મહારાજે બહુ મોટી કૃપા કરી. આ બધા દિવ્ય ચરિત્રોનો આપણને રસથાળ પીરસી દીધો છે. બહુ સારા ચરિત્રો ભગવાનના. આપણે ભગવાનના ચરિત્રો સહેજે સહેજે સાંભળીએ ને તો ભગવાનમાં સહજ વૃત્તિ રહે. આ નીલકંઠ વર્ણિ મહારાજ અત્યારે હવે ગુરુજીને પત્ર લખવા જઈ રહ્યા છે અને લખી રહ્યા છે તો આપણને મહારાજની મૂર્તિ આબેહૂબ નજર સમક્ષ દેખાય કે આવી રીતે પ્રભુ હાથમાં પાટિયું કલમ ને પાનું લઈ અને પત્ર લખી રહ્યા છે અને એ આવી રીતની જટા હશે અને એમની કોમળી કોમળી કાયા હશે, આખી સરસ મજાનું મુખડું હશે અને એ પતલા પતલા હાવ વર્ણી મળી કહેવાય ને આપણે કે ને ગુજરાતીમાં કહે તું હાવ મળી છો એમ. એવા મળી ભગવાનનું નામ એક છે મળી. હા, મળ્યા મળ્યા હાવ દેશી આપણી ગુજરાતી ભાષા. એવા નીલકંઠ વર્ણિ મહારાજ ગુરુજીને પત્ર લખી રહ્યા છે.
સરસ મજાના અહીંયા એ પ્રસંગો આવ્યા. સવારે વાંચ્યું છે. કેટલામાં ઓલે પહોંચ્યા હતા દાદા? 2 જ કડી વાંચી હતી. અચ્છા, એવું કર્યું? અચ્છા અચ્છા, હા, અચ્છા અચ્છા. મયારામ ભટ્ટને બોલાવ્યા. ભુજમાં જાય છે ને? હે, અચ્છા, 5 હા, ગંગારામભાઈ ને ઘેર બિરાજા છે નિષ્કામ. અચ્છા, ત્યાંથી આપણે આગળ ચાલો. મહારાજની ચરિત્રોમાં લીલામાં જ આપણે આગળ જઈએ. એમાં જે મજા છે એ બીજું ત્રીજું આપણે કરવામાં નથી, પણ ચાલો એમાં જ જઈએ. જો હવે નીલકંઠ વર્ણીએ પત્ર લખ્યો, મુક્તાનંદ સ્વામીએ પત્ર લખ્યો. બંનેના પત્ર લઈ અને મયારામ ભટ્ટ ભુજનગર આવી રહ્યા છે. અને ગંગારામભાઈના ઘેરે સદગુરુ રામાનંદ સ્વામી બિરાજે છે. એવું અહીંયા કીધું. શ્રી રામાનંદજી સુંદર સુખના ધામ ગંગારામભાઈને ઘેર બિરાજ્યા છે નિષ્કામ. હવે ત્યાં મયારામ ભટ્ટ આવ્યા. પત્ર આપ્યા સ્વામીને તે હાથ, મયારામ ભટ્ટે તે સનાથ. ઘણા સેવક સંગે તે સ્થાન, સ્વામી બેઠા છે નિરમળ ધ્યાન. રામાનંદ સ્વામીને પત્રો આપ્યા મયારામ ભટ્ટે. અને ત્યાં રામાનંદ સ્વામી ઘણા બધા ભક્તો સંતોની સંગાથે એની યુક્ત બિરાજતા હતા અને ત્યાં બેઠા હતા. એટલે ત્યાં આવીને મયારામ ભટ્ટે સ્વામીના હાથમાં 2 પત્રો આપ્યા. એમ કે સ્વામી ત્યાં બેઠા હતા એકદમ શાંત ચિત્તે, સૌમ્ય મૂર્તિ સ્વામી. એમને પત્રો આપ્યા. સ્વામીએ પત્ર લીધા 2 હાથ, તરત ઉકેલ્યા છે 2 સાથ. નીકળ્યો તેજનો તે અંબાર, નેત્ર અંજાઈ ગયા તે વાર. ભગવાને અહીંથી જ શરૂઆત ચમત્કારની કરી દીધી છે. અહીંયા વર્ણી વેશે આવ્યા ને લોહજપુરમાં, ત્યારથી જ એમનો પ્રતાપ વહાવાનો ચાલુ કરી દીધો. મયારામ ભટ્ટે આવ્યા પત્રો તો રામાનંદ સ્વામીએ હાથમાં લીધા અને તરત જ બંને વાંચી લીધા. હા, પત્રો વાંચી. આજ કઈ કરવાનું? અત્યારે વાંચવાનું કે આરતી પછી નહીં? અચ્છા અચ્છા, કઈ વાંધો નહીં. હે, અચ્છા એવું છે, ભૂલાઈ ગયું છે. સવારે કાંઈ વાંધો નહીં, આપણે અત્યારે વાંચી લઈએ. ચાલો, આનું આપણે આ કડી પૂરી કરીને આગળ ચાલીએ. અક્ષરજીવન સ્વામીનો પત્ર વાંચીએ. બધું આપણે તો માટે ઘી જ છે, ગમે તે ખાઈએ, ઘી કેળા છે. હા, બરાબર. જો તો આપણે થોડુંક અહીંયા આનું જો સમજી લઈએ કે આવી રીતે સ્વામીના હાથમાં 2 પત્રો આપ્યા. સ્વામીએ વાંચ્યા તો આશ્ચર્ય એવું થયું કે પત્રમાંથી તેજ નીકળ્યું. આવું ક્યારેય બને? આ પુસ્તક છે, ગ્રંથ, આપણે આમાં હરજીભાઈ આમ ખોલીએ અને આમ સીધો પ્રકાશ નીકળે, એવું બને? પણ આ વર્ણીના પત્રમાં આવું બન્યું. વર્ણીનો પત્ર આમ ખોલ્યો ને રામાનંદ સ્વામીએ, ત્યાં સીધું તેજ તેજ તેજ. તેજ એટલું બધું નીકળ્યું કે બધા અંજાઈ ગયા. આમ આંખમાં એટલું બધું, આપણે સામે આમ 200-300 હેલોજન કર્યા હોય પછી કેમ આપણે અંજાઈ જાય, એમ એટલું બધું તેજ નીકળ્યું કે બધાની આંખો અંજાઈ ગઈ. આમ ખાલી આવી ટ્યુબલાઇટ થાય એવું નહીં, એટલું બધું તેજ નીકળ્યું. એમ મહારાજે કીધું ને કે જ્યાં તેજ તેજ તેજનો અંબાર છે અક્ષરધામમાં, શીતળ શાંત છે રે, તેજની ઉપમા ન દેવાય. એ ઉપમા વગરનું તેજ એવું અહીંયા પર તેજ થઈ ગયું. એટલું બધું તેજ છે. એટલે એ પત્રમાંથી નીકળ્યું. પછી સુંદરજીભાઈ આગળ પૂછે છે, એ વાત આપણે આવતીકાલે સવારમાં વંચાશે. એટલે 7મી ચોપાઈ, 2 ચોપાઈ વાંચીશ આપણે. આમ તો ચોપાઈ છે એટલે 7મી ચોપાઈથી સ્ટાર્ટ કરવાનું. બરાબર. અત્યારે આપણે સદગુરુ અક્ષરજીવનદાસજી સ્વામીનો પત્ર વાંચીએ.
આ પત્ર પણ આપણા માટે જીવન ઉપયોગી છે, અત્યંત ઉપયોગી છે. સ્વામીએ આપણને પ્રેક્ટિકલ આપણા જીવનમાં જે સમજણો રાખવાની હોય એના વિશે બહુ સરસ વાત કરી છે. દર એકાદશીએ વંચાય છે. એનો મતલબ એવો નહીં કે હવે આપણે એને મોનોટોનસ કરી નાખવાનું, પરંતુ દર એકાદશી આપણે કંઈક નવી પ્રેરણામાંથી લેવાની કે સ્વામીએ આપણને જો સજાગ કર્યા, આપણે સજાગ ન હોય તો કંઈક ફેંચે. આપણે મને રોડ ઉપર જતા હોય બરાબર, અને હિલ સ્ટેશનો હોય બધે, અને ત્યાં આમ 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 બધે ચડવાનું હોય, ત્યાં અગાઉ બધા બોર્ડ માર્યા હોય, ખબર તમને કે હવે આમ વળાંક આવે છે ને હવે આમ છે ને આમ છે ને, અગાઉ બધી સાઇન આવે, બધા પ્રકારની સાઇન આવે, કેટલી બધી પ્રકારની સાઇન આવે. હવે એ ન હોય તો આપણે કેટલા અને અટવાઈ જઈએ, ક્યારેક તો જઈએ આપણે ખીણમાં જઈએ, અને ઘણી વખત એને કોઈ ફોલો ન કરે, બોર્ડ તો લગાવ્યા હોય પણ ફોલો ન કરે તોય જાય ને ખીણમાં. આપણે ઇન્ડિયામાં તો થોડાક દિવસે ચાલુ જ હોય, આખી બસો જાય. બોલો, હમણાં થોડાક સમય પહેલા આખી બસ ખીણમાં ગઈ. બોલો, કહેવાનું કે એ બોર્ડ જે માર્યા હોય તો આપણને ફાયદો થાય, અને બોર્ડને ફોલો કરીએ તો વધારે ફાયદો જ થાય, તો જ ફાયદો થાય ને. એમ આપણા માટે આ જે સદગુરુ અક્ષર જીવન સ્વામીનો પત્ર છે ને, એ એક પ્રકારે આપણી એક સાઇન છે. આપણે જે માર્ગે ચાલી રહ્યા છીએ એ માર્ગમાં જોજો આગળ આમ આવે છે, આમ કરવાનું છે, આપણે આમ જીવવાનું છે, આમ જીવવાનું છે, એમ આપણે એને સાઇન તરીકે લઈએ અને એને ફોલો કરવા માંડીએ તો એકદમ આપણા ડેસ્ટિનેશન સુધી આપણે પહોંચી જઈએ. એવો પત્ર છે, અદ્ભુત. ચાલો, હું બધું બોલતો રહીશ ને તો પત્ર જ રહી જશે. શ્રી કચ્છ ભુજ મંદિર નિવાસી સદગુરુ સ્વામી અક્ષર જીવનદાસજીનું પ્રત્યેક એકાદશીએ વાંચવાનો ઉપદેશામૃત પત્ર. કેટલાયક દેશમાં તથા પરદેશમાં રહેનારા સત્સંગીઓને અસાવધાનપણું ટાળવા માટે અતિ આગ્રહપૂર્વક આ કાગળ લખવાની જરૂર પડી છે. બોર્ડ માર્યા છે તો એ બોર્ડમાં સાવધાની નથી રહેતી આ માર્ગમાં, એટલે એ સાવધાની માટે આ બીજું જોરદાર બોર્ડ મારવામાં આવે. સ્વામીને કહેવાને એમ કે મીન્સ કે એવું બોર્ડ લગાવીએ છીએ આપણે સાઇન. કચ્છ પ્રાંત મધ્યની ઉદ્ધવી સંપ્રદાયના સત્સંગી સમસ્ત પ્રત્યે લખવાનું કે આ કલયુગમાં શ્રી સહજાનંદ સ્વામી પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનો અવતાર થયો તે ભેળા અનંત મુક્ત આવ્યા હતા. તેમણે પોતાનો ઉત્કૃષ્ટ પ્રતાપ જણાવી કલીને દબાવી દઈને સતયુગ જેવા દેશકાળ અનેક જીવોના કલ્યાણને અર્થે પ્રવર્તાવ્યા છે. માટે જે મુમુક્ષુ હોય અને શ્રીજી મહારાજના ધામમાં જવું હોય તેને ગોપાળાનંદ સ્વામી તથા નિત્યાનંદ સ્વામી તથા વાસુદેવાનંદ સ્વામી તથા મુક્તાનંદ સ્વામી તથા બ્રહ્માનંદ સ્વામી તથા મહાનુભાવાનંદ સ્વામી વગેરે અનંત અક્ષર મુક્ત શ્રીજી મહારાજની સાથે હતા. તેના કરેલા શાસ્ત્રો તેના શબ્દની હાર્યું કરવી. બહુ આ મને શબ્દ બહુ ગમે છે. આ શબ્દ આવે ને ત્યારે વારે ક્યાંય પણ બધા મંદિરોમાં ગયા ને મને આ શબ્દ બહુ ગમે કે એ જે આ બધા મોટા મોટા સંતો અને શ્રીજી મહારાજ એમના કરેલા શાસ્ત્રો એમના શબ્દોની હાર્યું કરવી. સમજાય? બહુ દેશી શબ્દ વાપર્યો, એટલે એ શબ્દોની આમ હાર માળા આપણા મગજમાં બેસાડી દેવી. જ્યારે જે સમય આપણે કામ હોય ને ત્યારે એ શબ્દ આપણને કામ લાગે. એમના આપણને મહારાજે જે કાંઈ કીધું હોય ને દરેક પ્રકારના શિક્ષાપત્રીમાં મહારાજે કેમ કીધું કે મૂંઝાઈને કોઈ દિવસ કોઈ અમારા આશ્રિતોએ આત્મઘાત ન કરવો. હવે ક્યારેક આપણા જીવનમાં મૂંઝવણ આવે તો આ શબ્દની હાર લગાડવાની કે મહારાજે ના પાડી છે, કાંઈક કારણ હોય ને આપણે આ ન પગલું લેવાય. મહારાજ છે ને આપણે યારે મહારાજના શરણું છે, આપણે મહારાજનું બળ રાખવાનું, એમ કરીને આ શબ્દને ત્યાં કામ લગાડવાનું. એમ એવી જે સંતોએ આપણને કીધી હોય એ બધી સંતોની અને મહારાજના શબ્દોની હારો રાખવી આપણે મગજમાં. કથા વાર્તા સાંભળતા આપણે આ સમજણોની હારો બનાવવાની. એવી વાત કરે, બહુ અદભુત વાત કરી સ્વામીએ. તેના શબ્દની હાર્યું કરવી છે. કેવી રીતે કરવી એ પણ સ્વામીએ બતાવ્યું છે. એ સર્વે કેવી રીતે વર્તી ગયા છે. હા, એના જીવનમાં બધી પરિસ્થિતિઓ મુશ્કેલીઓ બધા પ્રકારનું આવ્યું છે. બધા પ્રકારના યોગ થયા દેશ વિદેશમાં, બધા પ્રકારે એમને બધા સારા બધા વિષયોના પણ યોગ થયા, તો પણ એ લોકોએ કેવું વર્તન રાખ્યું છે અને આપણને શું કરવાનું બતાવી ગયા છે તે ઉપર હંમેશા સુરત રાખવી, એટલે કે ધ્યાન રાખવું. અને ત્યાગીના ધર્મ શિક્ષાપત્રી ધર્મામૃત નિષ્કામ શુદ્ધિ તે ઉપર ત્યાગીને ઘણી સુરત રાખવી. આ અમારા માટે વાત કરી. અને ગૃહસ્થ અને શિક્ષાપત્રી વચનામૃત તથા નીતિ જેવી ઘણો વિવેક સમજાય. હા, નીતિ જેથી ઘણો વિવેક સમજાય તો મન ઇન્દ્રિયો અને સ્વભાવમાં શાંતિ થાય. કેમ છે? શાંતિ જેવું કોઈ તપ નથી. હા, શાંતિ એક બહુ ગજબનું છે વસ્તુ.
અને સંતોષ જેવું કોઈ સુખ નથી, રસના જેવી કોઈ વ્યાધિ નથી, અને દયા જેવો કોઈ ધર્મ નથી. માટે શત્રુ તથા મિત્ર મન તથા ઇન્દ્રિયો જ છે. તે કહ્યું છે જે જગ મેં વેરી કોઈ નહીં, જો મન શીતલ હોય, આપા મેટી ખેલીએ તો દયા કરે સબ કોઈ. માટે એ સર્વે રૂડા ગુણ સાધુના સમાગમથી અને શ્રવણ કરવાથી આવે છે. તે વચનામૃતમાં કહ્યું છે જે જેને કથા વાર્તામાં રુચિ નહીં, તેની કોરની એમ અટકળ કરવી છે, એને વિશે મોટા ગુણ નહીં આવે. કથા વાર્તાનું જેને અંગ હોય ને એમાં રૂડા ગુણ આવે, મોટા ગુણ આવે. બહુ ફાયદાકારક છે. એટલે કથા વાર્તા સાંભળવાનું કાયમ રાખવું. માટે સાધુનો સમાગમ કર્યા વિના ગમે તેવો બુદ્ધિવાન હોય તથા વિદ્વાન હોય, પણ શાસ્ત્રનો હારદ જેમ છે તેમ પોતાની બુદ્ધિ બળે સમજાતો નથી. સંતના મુખે સમાગમ કરીને પછી સંભળાય. માટે હંમેશા સાધુનો સમાગમ આળસ, અજ્ઞાન, અભિમાન મૂકીને અવશ્ય કરવો. કારણ કે જીવ પ્રાણી માત્રને પોતાના ડાપણનો ડોળ ઘણો છે, તેથી પાછું વળીને જોતા નથી. એ મોટી ભૂલ છે. પોતાના ડાપણને લઈને પછી પાછું વળીને જોતા નથી. તે સમાગમથી ઓળખાય. જો સમાગમ કરે તો એ વસ્તુ ઓળખાય. અને ટાળવી હોય તો ટળે પણ ખરી. પણ ચાલો ચાલ સત્સંગમાં આવે, કથામાં બેસે, પણ વૃત્તિઓ ક્યાંય ફરતી હોય તો પણ જેમ છે તેમ સમજાતું નથી. આ બધા આવતા હોય ને ઓરે ઓરે આવ્યા ને આવીને બેઠા ને પછી બધી મન તો ક્યાંય આપણું ભમતું હોય. હા બસ તો પછી એમને કાંઈ એમાં સમજાય નહીં કે લાંબુ. માટે બબે ઘડી વૃત્તિ નિયમમાં રાખીને એકાગ્ર વૃત્તિથી કથાનું શ્રવણ કરવું. આપણે અહીંયા આવ્યા હોય ને તો આપણી વૃત્તિઓને સ્થિર કરવી અને શાંત ચિત્તે કથા આવતી હોય તો કથામાં બેસવું, તો કથામાં સાંભળવી. ભગવાનમાં મન લગાડવું હોય તો ભગવાનની માળા કરતા હોય ત્યારે ભગવાનમાં. પણ છે ને અહીંયા જગતને ભૂલી જ જવું. મંદિરમાં આવીએ ને ત્યારે એવો નિયમ રાખો. એટલે સ્વામી કહે છે કે શાંતિથી બે ઘડી વૃત્તિને નિયમમાં કરી અને એકાગ્ર વૃત્તિથી કથાનું શ્રવણ કરવું. તો જીવને ફેર ચડ્યા છે તે કસર ટાળવાનો મોટો ઉપાય છે. જે આ જન્મ મરણ સંસ્કૃતિના ફેર ચડી ગયા છે ને એ ટળી જાય. માટે શ્રીજી મહારાજની વાતો તથા મોટા એકાંતિકની વાતો મનન કરીને જીવમાં ઉતારવી. તેમાં ઘણી શાંતિ રહી છે. જે ભગવાનના ભક્તને સંતનો સમાગમ થોડો હોય ને શાસ્ત્રનો પણ અભ્યાસ થોડો હોય, તેને અર્થે સુગમ સમજવા માટે ખુલ્લા શબ્દો લખીએ છીએ. સ્વામી એવું કહે છે કે કોકને સંતનો સમાગમ ને શાસ્ત્રનો અભ્યાસ કરવાનો ટાઈમ ન હોય તો એના માટે અમે હવે ચોખ્ખું લખીએ સ્વામી આ બધું જે લખી રહ્યા છે. માટે આ કાગળ જીવ ઠેકાણે રાખી બરોબર સૌ સત્સંગી સાંભળજો, ખરી રીતે મનન કરજો તો બહુ કામ આવશે. અને આ હકીકત લખીએ છીએ તે સૌ બાઈ ભાઈઓને સાવધાન થઈને સાંભળવી. અને બાઈઓમાં બાઈઓને અને ભાઈઓમાં ભાઈઓને હેત રાખવું. એમાં ગડબડ ન કરવું. કારણ કે હેતે કરીને એકબીજાની ખોટ કહેવાય અને કહેનારાનું મનાય. માટે હેત મોટી વાત છે. અને સૌ સત્સંગીને શ્રીજી મહારાજની બાંધેલી મર્યાદામાં સાવધાન થઈને વર્તવું. અને કદી પણ પંચવર્તમાનમાં ફેર પાડવો નહીં. કારણ કે મન ઇન્દ્રિયો મોટા અંતરશત્રુ છે. તેણે આગળ મોટા મોટાને પણ ભૂલ ખવડાવી છે. અને આજ તો અતિશય કળીનું બળ છે. તેથી મન ઇન્દ્રિયોને વશ થઈને સારા સારા મોટા મનુષ્યોથી પણ અનિષ્ટ કર્મ બની જાય છે. માટે ધર્મની લાજ રાખવી. આ પણ એક બહુ સરસ સ્વામીએ વાત કરી. લાજ હોય ને તો લાજે કરીને ધર્મ રહે એ વાત કરે સ્વામી કે કેમ છે લાજ તો વૈરાગ્યનું કામ કરે છે. અને જેને લોકની તથા સત્સંગની લાજ આડી ન આવે તેને તો વર્ણ બહાર જાણવો. અને તેવા મનુષ્ય ઢોર જેટલી માર ખાય છે. એટલે કે ઢોર જેવો માર ખાય, દંડ ભરે છે, આબરૂ ગુમાવે છે, અને કેટલાક તો જીવથી પણ માર્યા જાય છે. આપણે આ બધું સાંભળીએ છીએ જગતમાં. ત્યારે આ બધી ભગવાનની આજ્ઞા બહારનું વર્તન કરે, લોક લાજ કાંઈ મૂકીને ગમે એવું અપકૃત્ય કરી નાખે. ભાત ભાતના આપણે ન્યૂઝમાં બધી આવતા હોય, લોકો તમે સાંભળતા હોય તો એમાં બધાની આબરૂ જાય, દંડ ભરવો પડે, કેટલી બધી એને મુશ્કેલીઓ થાય. અને છેવટે ઘણી વખત તો ઘણા લોકોને આપઘાતે કરવો પડે છે. બોલો, સુસાઇડ કરી લે. એટલે કહે છે કે એ આપણા હરિભક્તોએ સાવધાની રાખવી, એમાં ક્યાંય પડવું નહીં. માટે સૌ સત્સંગીને સાવધાન રહેવું અને પંચવર્તમાનમાં ફેર પડવા ન દેવો. અને મોટેરા હોય તેણે બીજાને વર્તાવવા. તેમાં ગામડામાં 3 વર્તમાન તો સૌ પાળે છે, પણ ચોરીદારીમાં કેટલાક ગાફલને ફેર આવી જાય છે. ચોરી કરવા માંડે છે કે અમુક લોકો. તે સાવધાન રહેજો. અને ચોરીદારીમાં ફેર આવે તો ગમે તેવો મોટો હોય તેને પણ મંદિરમાં પેસવા દેવો નહીં.
ચોર હોય તો. અને સારો ખપવાળો મનુષ્ય હોય તેને કદીક ફેર પડી જાય તો ઘણો ફજેત ન કરવો, પાછું આવું રાખવું, એ વિવેક રાખવો. પછી એને હાવ ફજેત કરીને ઉડાડી મૂકવો એવું નહીં. ક્યારેક માણસ છે, મનુષ્યના દેહમાં છે તો ભૂલ થાય, પણ એને સમજાવીને આગળ લેવો. ને સારા સત્સંગી હોય તેણે તેને એકાંતે બેસાડીને જેમ ઘટે તેમ કહેવું, અને પાછો તે માર્ગે ન જાય તેવી શિક્ષા કરવી. ને તે સત્સંગીની શિક્ષા નહીં માને તો અમે શિક્ષા કરીશું, પણ તેને મોટો મનુષ્ય જાણીને અથવા સંબંધી જાણીને કોઈને તેનો પક્ષ ન રાખો. અને જેને શ્રીજી મહારાજના ધામમાં જવું હોય તેણે તો મહારાજના વચન ઉપર સુરત રાખીને ચોખ્ખું કહેવું. અત્યારે આ કહેનારાની બહુ મોટી ખોટ છે. કોઈ કહી ન શકે, કે તો આપણને ગમે નહીં, ખોટું લાગી જાય, પણ આપણે મુમુક્ષુ બનીને રહેવું. આપણને કોઈ કંઈક બે શબ્દ કહે, આપણી ભૂલ થતી હોય તો પ્રેમથી સ્વીકારવી, અને એ પ્રમાણે જો આપણે કરીએ તો આપણે ચોખ્ખા થઈએ. એટલે સ્વામી અહીં કહે છે કે મહારાજના વચન ઉપર સુરત રાખીને ચોખ્ખું કહેવું. તેની મોહબત ન રાખવી, કારણ કે હાલે જગતમાં કોઈ સંપ્રદાયમાં કહેનારા નથી. જો સ્વામી વાત કરે, કેમ કે અત્યારે કોઈ કહી શકે એવું નથી. અને ધર્મગુરુ પોતાના ધર્મ મૂકીને વર્તે છે, તો આજે વર્તમાન કાળે મન ઇન્દ્રિયો નિયમમાં રાખીને ગુરુ તથા શિષ્ય શાસ્ત્ર પ્રમાણે કોઈ ધર્મ પાળતા નથી, તેથી કોઈને પળાવી પણ શકતા નથી. અને આજ તો શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે ધર્મ સાધુ પાળે છે, તેથી સત્સંગીને પણ દુઃખ લગાડી ધર્મમાં વર્તાવે છે. તેમજ ગામમાં 4 મોટેરા હરિજન હોય તેણે ધર્મમાં વર્તવું અને સૌને ધર્મમાં વર્તાવવા. અને મોટા થઈને પોતાના અધિકાર પ્રમાણે બીજાને ધર્મનો ઉપદેશ ન કરે તો તે ભગવાનનો ગુનેગાર થાય છે. જો અહીંયા કોઈ જવાબદાર હોય, જે કોઈ વડીલો હોય, કથા કરતા હોય કે કંઈક અમુક જવાબદારી હોય, ક્યારેક એ પ્રમાણે આપણને કંઈક કે કોઈ પણ હોય તો એ પ્રમાણે આપણે સ્વીકારવું કે એમની જવાબદારીમાં છે ને એમ બધા રહે તો જ બધાનું સારું રહે. નહીતર કોઈ યુનિટી જ ન રહે, કોઈ સત્સંગનું માહોલ જ ન રહે. પછી સૌની રેમ વર્તે અને કોઈ કોઈનું માને નહીં, બધા બધાની સામે થઈ જાય, એકાબીજે ઝઘડે ને બોલે તો કોઈને અંદરમાં શાંતિ ન થાય. એટલે કહે છે કે એને આપણે એટલે કે જે આ જવાબદાર મૂક્યા હોય એનો આપણે સ્વીકાર રાખવાનો, અને એ કહે તો આપણે સાંભળવાનું. અને સત્સંગમાં નાનો હોય કે મોટો હોય, પણ જે ધર્મનો પક્ષ રાખીને બીજાને ધર્મ પળાવે તો તે નાનો હોય તો પણ મોટો જાણવો, અને તેના કહેવા પ્રમાણે સૌને ધર્મમાં વર્તવું. અને ઉપર લખ્યું તે પ્રમાણે ધર્મમાં વર્તવાની ગરજ હોય તેને શાસ્ત્ર પ્રમાણે વિધિ કરાવીને સત્સંગમાં રાખવો. અને જેને સત્સંગની ગરજ ન હોય તથા અતિ લબાડ હોય તો તેને મોહબત ન રાખવી, અને ગમે તેવો હોય તો પણ સત્સંગથી બહાર કાઢી મૂકવો. બોલો કેટલી અઘરી વાત કરી દીધી, એ કાઢી મૂકવાનું એમ કે. બીજું, શ્રીજી મહારાજે બાય ભાઈનું ઘણું છેટું રાખ્યું છે, તેથી બાય ભાઈને ભેગા બેસીને કથા વાર્તા કરવાની આજ્ઞા નથી, માટે તે ન કરવું. અને સંબંધીઓમાં બાય ભાઈને ભેગા બેસીને મહારાજની વાત કરવાનો ઘણો બાદ નથી, એ સંબંધીમાં વાંધો નહીં. બીજું, શ્રીજી મહારાજના તથા ભગવાનના ભક્તના મહિમાનો ઓથ લઈને મહારાજની આજ્ઞા ન લોપવી, કારણ કે સર્વ સાધન આજ્ઞામાં છે, અને આજ્ઞા લોપી ગમે તેટલા સાધન કરો પણ ભગવાન રાજી થતા નથી. બીજું, સત્સંગમાં કેટલાક થોડી સમજણવાળા મનુષ્યો તોફાન શીખે છે, અને થોડી સમજણવાળા લોકોને યંત્ર મંત્રથી તથા ભૂવા થઈને ભૂલ ખવડાવે છે, માટે તેવા મનુષ્યને પણ સત્સંગથી બહાર કાઢી મૂકવા અને મંદિરમાં આવવાની બંધી રાખવી. સમય ઓછો છે એટલે હું થોડુંક સ્પીડમાં જવા દઉં. બીજું, સર્વે સત્સંગીઓને જૂઠું ન બોલવું તથા ગાળ ન બોલવી, ભૂંડું ન બોલવું તથા નાટક ભવાયા વગેરે એવા તોફાન જોવા નહીં, તથા બજર, બીડી, ડુંગળી, લસણ, વઘાણી ખાવું નહીં. અને સાજે માંદે જાણીતા વૈદ્યનું ઓસડ ખાવું, પણ અજાણ્યા વૈદ્યનું તથા ડોક્ટરનું ઓસડ સત્સંગી કોઈને ન ખાવું, અને ભૂલમાં ખાશે તો તેને પ્રાયશ્ચિત કરવું પડશે. બીજું, કેટલાક અલ્પબુદ્ધિવાળા મનુષ્ય ફળ, પુષ્પ આદિની ચોરી કરે તથા પોતાની કમાણીમાંથી અન્ન વસ્ત્રની ચોરી કરે, તેથી ઘણી હલકાઈ થઈ જાય છે તથા દંડ ભરવો પડે. માટે કુસંગીના સંગે કરીને એવું અનિષ્ટ કામ ન કરવું. બીજું, પોતાની કમાણીનો ધર્માદો તથા મંદિરનું ધન તથા વિધવાનું ધન કેમ કરશું? પૂરો કરું એવું કથા પછી હા કરી દે. તથા વિધવાનું ધન તથા ગૃહસ્થના ઘરમાં રહી જાય તો ઘણો બગાડ કરે છે, માટે તે કોઈ રીતે ન રાખવું. આજ કલીમાં એકાકાર થવા લાગ્યું છે, માટે જે સત્સંગી હોય તેણે ઉત્તરતી વર્ણના ત્રાંબા પિત્તળના વાસણનું તથા લોઢાની ડોલનું તથા દારૂ માટીનો જે વાસણને યોગ થયો હોય તેવા વાસણનું પાણી સત્સંગી કોઈને ન પીવું. બીજું, ચણા વગેરે લોટનો તળેલો સામાન બજારમાંથી લઈને જમ્યામાં
કોઈ સત્સંગીને ન વાપરવો, કારણ કે તેમાં વર્ણાશ્રમનો ધર્મ બિલકુલ રહેતો નથી. બીજું, સત્સંગીના નોરમાં ન ઘટે તેવી કલમો ઉપર લખી છે, તેમાં ફેર આવશે તો તેનો સત્સંગના નોર પ્રમાણે દંડ ભરવો પડશે. હા, એકાદ પાનું છે એ આપણે હવે હા હા પછી વાંચ લે. ચાલો, કોડી બોલવી છે ને? સજા શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સજાનંદ સ્વામી મહારાજની જય. यूं ही जन्म गुमात भजन बिन यूं ही जन्म गुमात समझ समझ नर मूढ़ अज्ञानी समझ समझ नर मूढ़ अज्ञानी काल निकट चलियात हो काल निकट चलियात समझ मन हरि यूं ही जन्म गुमात भयोरी बेहाल फिरत है निश दिन भयोरी बेहाल फिरत है निश दिन गुण विषयन के गात हो गुण विषयन के गात भजन बिन यूं ही जन्म गुमात परमारथ को राहन पृछत परमारथ को राहन पृछत पाप करत दिन रात भजन बिन यूं ही जन्म गुमात ब्रह्मानंद कहे तेरी मूरख आयुष वृथा ही जात भजन बिन यूं ही जन्म गुमात यूं ही जन्म गुमात भजन बिन यूं ही जन्म गुमात. सजानंद स्वामी महाराजनी जय. नारायण स्वामी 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 नारायण. सजान स्वामी महाराज की जय. आरती प्रगट प्रभु जी की जय. हरि चरण कमल लखिया तरली जय. आरती प्रगट प्रभु जी की जय. हरि चरण कमल लखिया तरली सनकादि सना अरद त्रिपुरारी सनकादि सना अरद त्रिपुरा हरे वल नाम रते वारमवारी हरि विमल नाम रते वारमवारी. आरती प्रगट प्रभु जी की जय. हरि चरण कमल
લખી અંતરલે અનંત કોટી બોલે સભવાની અનંત કોટી બોલે સભા હરિ સબ વેદ મહિમા સકત નહીં જાન હરિ સબ વેદ મહિમા સકત નહીં જાન નારદ પ્રગટ પ્રભુ કી જય હરિચરણ કમલ લખિયાન તરલી જય દરત દાનદર યોગી મુનીશ્વર દરત દાનદર યોગી મુની હરિશેષ સહસ્ત્ર મુખ રત તનિર સહસ્ત્ર મુખ રત તનિરંતર આરતી પ્રગટ પ્રભુ જી કી જય હરિચરણ કમલ લખિયા અંતરલે નર નાટક શર અક્ષર ન્યારા નર નાટક શર અક્ષર હરિપુરસો તમ પુરાણ જન પ્યાર હરિપુરસો તમ પુરાણ જન પ્યારા આરતી પ્રગટ પ્રભુ જી કી જય હરિચરણ કમલ લખિયાન તરલ નૌતમ રૂપયા કલ છબિન્યારી નૌતમ રૂપયા કલ છબિન્યારી હરિ બ્રહ્મા નંદ જાવત બલિયા બ્રહ્મા નંદ જાવત બલિયા તે પ્રગટ પ્રભુ તુજી કી જય હરિચરણ કમલ લખિયાન તરલી જય આરતી પ્રગટ પ્રભુ જી કી રામ કૃષ્ણ ગોવિંદ જય જય વિંદ રામ કૃષ્ણ ગોવિંદ જય જય વિંદ હરે રામ ગોવિંદ જય જય વિંદ હરે રામ ગોવિંદ જય જય વિંદ નારાયણ હરે શ્રીમનારાયણ હે નારાયણ હરે શ્રીમનારાયણ હરે શ્રીમનારાયણ હરે શ્રીમનારાયણ કૃષ્ણ દેવ હરે જય જય કૃષ્ણ દેવ કૃષ્ણ દેવ હરે જય જય કૃષ્ણ દેવ જય જય કૃષ્ણ દેવ હરે
જય જય કૃષ્ણ દેવ વાસુદેવ હરે જય જય વાસુદેવ હરે હે વાસુદેવ હરે જય જય વાસુદેવ હરે જય જય વાસુદેવ હરે જય જય વાસુદેવ હરે વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ જય જય વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ રાધે ગોવિંદ જય રાધે ગોવિંદ રાધે ગોવિંદ જય રાધે રામચંદ જય રાધે ગો વચંદ જય રાધે ગોવિંદ માધવ મુકુંદ જય માધવ મુકુંદ માધવ મુકુંદ જય આનંદ કન્ન જય માધવ મુકુંદ આનંદ કન્ન જય માધવ નર નારાયણ સ્વામી નારાયણ નર નારાયણ સ્વામી નારાયણ સ્વામિનારાયણ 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 હરે હરે નવીન જેમ સનમનવર રત્નોલ સતકુંડલ સોમિકા મહાકિરીતા ગરયોરપુન શ્રી રાધિકા કૃષ્ણ નિનાયપાને દિવતે અવેણ નિજાદરે સે કથયાતરે અનિનાપયંતમ જગગો કરે શ્રી રાધિકા કૃષ્ણમ વિશુદ્ધ હેમો જલવેલપસ્ત્રમ અતાર્યોત્તમ ચ વિનાસ્મિ શસ્ત્ર યતે કૃતાને કસુરાભિવસ શ્રી રાધિકા કૃષ્ણમહં નવામ અધર્મ તે સ્યાયિસ સાધુપાલ સધર્મ વૈરાસુણ સંગકા પુષ્પાપી માલમ વજરાજવા શ્રી રાધિકા કૃષ્ણમાં ગોપી પ્રિયારંભિત રાસ કેલ રાસે શરીરંજન કૃત કહે સદગોલ સતકુમ ચુમ ચીન છે શ્રી રાધિકા પંદ્રાવને પ્રીત તયાવસન નિજાસિદાના પદયોત્તર ગો ગો ગોપીરભિનંદયમ શ્રી રાધિકા કૃષ્ણમ વિશ્વાદિશન મન મત દર્પહાર
સંસારી જેવા શરણીય સદેવ સતપુરુષ શોક્ય કા શ્રી રાધિકા કૃષ્ણ મે આનંદે આત્મા જરાતિ શોક નંદારી સુંદર દિવ્યલોકમ વિનાતિ સાત્વા શ્રીપદેવ સો શ્રી રાધિકા કૃષ્ણ મહમ નવામી બોલો શ્રી નારાયણ દેવની જય શ્રી ધર્મ હરિકૃષ્ણ મહારાજની જય શ્રી ઘનશ્યામ મહારાજ શ્રી રાધા કૃષ્ણ દેવની શ્રી સજન સ્વામી મહારાજની જય શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય જય મહાત્માની ભક્તિ તો એકાંતિ સુખધામ મોહી મેં તો ભક્ત બનો તામે કોઈ પ્રકાર દોષ નહીં કોઈ જાત કો સુનિયો तुम्हारो तो बड़ी भक्त को द्रोह कबू नहीं होय एकांत एक दवदास को निज समागम नाथ रियंतन दर्शन तव का तन को दास यही मांगू के विनय हरि सदा क्यों पा एक कृपारो भक्त बते भक्तो सुनो बात दया सिंधु स्तवन करी मांगू वस्तु सहजानंद महाराज कहे सब संगी सुजान टाकू दरवत नो शिक्षा पत्री त्रिमे अति बड़े अन्य में कार्य जोय टाके वेते का तो सुनियो सब तपरोय करवी चंत की पंच क्या संख्यो त्याग मासन खावत मद को पीवत नहीं मत विधवा को सरत नहीं करत मयात्मा घाट चोरी न करवे काओ की कलंग न कोई नींदर ने कोई देव को बिन बतनो कई खात इमुख से उसे वदन से कथा सुनी धर्म के नियम में वर्तो सब हरिदास बजो जिसे जानंद पर चोरियो अभी रहिए कारस नियम में करो ची हसीबत प्रीत प्रेमानंद कई धाम में जाओ निश्चित श्री सजान स्वामी महाराजनी जय जय विश्व सचो सकल सकना विदाता दाता तमे सकल मंगल शांति दाता माटे तमारु करुणाम नीति सत्य नाम साचंगना तमने करु प्रणाम अज्ञान पास करुणा करे कापी नीचे प्रभु तव पदे मम रुक्ति राखो भक्तोनुपालन करो प्रभु सर्वय साष्टांगना तमने करो प्रणाम जय उत्पत्ति सता जितिलय करे वेदो श्रुति उचरे जय नारो मसीन्द्रमय अनुसम ब्रह्मांड कोटि फरे माया काल रवि शनि सुनगण आज्ञान लोके क्षणम एवाय अक्षरधाम नायधिप श्री स्वामिनारायण अक्षरधाम ते अवनिमा जय देह जारी थया आप्या सुखय पार भक्त जनने दिले दरीने दया कीधा चारु चरित्र ज्ञान करवा जेड़े करुणा करी वंदु मंगल मूर्ति उरद सर्वोपरि श्री हरि जन्म्या कौशल देश वेश बटुड़ लई तीर्थ माही फर्या रामानंद मळ्या सधर्म चलव यज्ञ मोटा धर्म चिरयाय पुरे बेदेश गादी करी अंतर ध्यान थया लीलाय हरितणी संशय समायो चर चंपक छ गुलाब नाय हरिजनो
હારો ઘણા લાવીને પૂરે છે નિજયામ ભક્તિ સુતને પ્રેમેથી પહેરાવીને વાઘો ને સુરવાડ સેજ ફૂલની દારી સિરે પાઘડી કંદોરો ખીળમાં કળમ ચણરોમાં ચોરા કટા ચાકરી કાને કુંડલ આજુબાજુ ફૂલના ઉરે ધરી ઉતરી ઉતારી શુભયારતી સુખી કરી રાજી રેજો શ્રી હરિ તમેવ માતા ચવિકા તમેવ બંધુ ચ સખા તમેવ વિદ્યા દ્રવિણં તમેવ સર્વ મમ દેવ દેવ નિજાસિતાનાં સકલાપ્યાંત સધર્મ ભક્તિ રમણ વિદાતા દાતા સુખાના મનસે પિતાના તનોત કૃષ્ણો ખિલ મંગલમના તનોત કૃષ્ણો ખિલ મંગલમના શ્રી સજાન સ્વામી મહારાજની જય જય. સજાનંદ સ્વામી મહારાજની જય. મારે મંદિરે આવી મહારાજ રે જમજો જીવનજી હરિ હેતે કરીને તમે આજ રે જમજો કે મેં તો ભોજન કર્યા બહુ ભાવ રે જમજો જીવનજી
આવી બેસો બાજોઠીએ માવરે જમજો જીવનજી કે લાવો કાન કથાળ જીવન રે જમજો જીવનજી માહી પૂર્યા છે બહુ ભોજન રે જમજો જીવનજી એ દૂધ પાક પુરાણ પોળી રે જમજો કે રસ રોટલી ઘીમાં જબોળી રે જમજો જીવનજી કે શીરો પૂરીને સેવ સુવાળી રે જમજો જીવનજી કે ચોળા ચૂરમાં ઘી ઘણું ઘાલી રે જમજો જીવનજી માલપુઆ ને મોતિયા લાડુ રે જમજો કે જલેદાર જલેબી સ્વાદુ રે જમજો જીવનજી હેરુડા ઘેબર ને મેં સુબરે જમજો જીવનજી કે ઘાલ્યું કંસારમાં ઘી ખૂબ રે જમજો જીવનજી ગુંદવડા ગુંજાને ખાજા રે જમજો જીવનજી એ વળી બિરંજમાં ઘી જાજા રે જમજો જીવનજી ગળ પાપડી પુડલા પ્યારા રે જમજો જીવનજી કે સારા સાટા ને સકર પારા રે જમજો જીવનજી કાજુ કેળા ને રોટલી ઝીણી રે જમજો જીવનજી સેવદાળ ને સૂતર ફેણી રે જમજો જીવનજી કર્યા શ્રીખંડ મેં રૂડી રીતે રે જમજો વળી ટોપરા પાક કર્યા પ્રીતે રે જમજો જીવનજી બાસુંદી ને બરફી શોભે રે જમજો જીવનજી મગદળ મગજ મન લોભે રે જમજો જીવનજી મોરંબા કેરી દ્રાક્ષ તણા રે જમજો જીવનજી કે વણી વઘાર્યા લીલવા ચણા રે જમજો જી કે કર્યા ભૂધાર ભજીયા ભારી રે જમજો જીવનજી કે કાઢી વાડી સુંદર છમકારી રે જમજો જીવનજી ઘણા ઘીએ સુરણ વઘાર્યા રે જમજો જીવનજી કે કંકોડા કોડા છમકાર્યા રે જમજો પરવળ વાલોળ વૈ તાક રે જમજો જીવનજી એ આદિ કર્યા બહુ શાક રે જમજો જીવનજી કર્યા રાયતા મેં પરિબ્રહ્મ રે જમજો જીવનજી એ દાળ તુવેરની કરી નરમ રે જમજો જીવનજી કેરી કાચળી તળી આથ્યું આદુ રે જમજો જીવનજી કે લીંબુ મરચા કેરા છે સ્વાદુ રે જમજો કે ધમો ધીરે ધીરે વાલમ રે જમજો જીવનજી શરમ રાખો તો મારા સમરે કે તમે જમો ને જાદવરાય રે જમજો જીવનજી હું તો વીંજણે ઢોળું
વાય રે જીમજો જીવનજી સારું સારું જમો જીવન રે જમજો જીવનજી જોઈ રાજી થાય મન મન રે જમજો જીવનજી દૂધ ભાત જમો હરિરાય રે જમજો જીવનજી કે નાખો સાકર ખોબા ભરી માય રે જમજો જીવનજી થઈ તૃપ્ત કરો ચળુ નાથ રે જમજો કે રૂડો રૂમાલ લ્યો લુઓ હાથ રે જમજો જીવનજી ઘેરી ગુલાબી હાર પહેરાવું રે જમજો જીવનજી કે તોરા બાજુને ગજરા ધરાવું રે જમજો જીવનજી લાવું લવિંગ એલચી સારી રે જમજો જીવનજી કે કાથો ચૂનો ને પાન સોપારી રે જમજો જીવનજી લાવ કરી બીડી લીલીઓ હાથ રે જમજો જીવનજી એ વારી જાય છે બદ્રીનાથ રે જમજો જીવનજી આવો મારે મંદિરે આવી મહારાજ રે જમજો જીવનજી કે હરી હે તે કરીને તમે આજ રે જમજો જીવનજી આનંદ સ્વામી મહારાજની જય લેતા જાઓ રે સાવરિયા બીડી પાનન કી બીડી પાનન કી નાગર વેલન કી લેતા જાઓ રે સાવરિયા બીડી પાનન કી કાથો ચૂનો ને વારી લવિંગ સોપારી એલચી મંગાવું મૂલતાનન કી લેતા જાઓ રે સાવરિયા બીડી પાનન કી એક એક બીડી મોરે સાસુ નણંદ કી दूसरी बीड़ी मोरे लालन की लेता जाओ रे सावरिया बीड़ी पानन की आवो श्री कृष्ण हरि पाटे बेसारू बाजी खेलाओ सारी रे नन की लेता जाओ रे सावरिया बीड़ी पानन की प्रेमानंद कहे आपो प्रसादी एटली अरज तोरे दा सन की रे लेता जाओ रे सावरिया बीड़ी पानन की बीड़ी पानन की रे नगर वेलन की लेता जाओ रे सावरिया बीड़ी पानन की सजानंद स्वामी महाराजनी जय। त्वं कालमायायम संसृतिभ्यो महाभयात् पातु मे समर्थ भक्तापराधाननवेक्षमाणो महादयालु किल भक्तवत्सल जे સ્વામિનારાયણ નામ લેશે તેના બધા પાતક બાળી દેશે
છે નામ મારા શ્રુતિમાયનેક સર્વોપરી આ જગણાય એક. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રી નરનારાયણ દેવની જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. એકાદશીનો પત્ર આરતી પહેલા સ્વામીએ વાંચ્યો ને એ જ તેજી અધૂરો જ્યાં છે ત્યાંથી આપણે આગળ વાંચીએ. તારે ભાઈ કોઈની જરૂર નથી ને? કઈ ખોવાઈ નથી ગયું ને ભાઈનું? ગોતે છે ઠીક. નવો કોઈ માણસ નથી આવ્યો, નકર નામ લખી લે. એવું કરે શું કરે? નામ લખે. કોણ કોણ મંદિરે દર્શન કરવા? હા, માથે હાથ મેકે પ્રેમ આપે છે. એક માવડિયો સ્વભાવ વાળો માણસ નાના બાળકને માતા પ્રેમ આપતી એવો પ્રેમ આપે છે. તમે કોઈ વડીલો આપતા નથી, પછી એને બીડું ઝડપ્યું છે. શું નામ છે ભાઈનું? મુકુંદાનંદ બ્રહ્મચારી. કિરણ ઠીક. હિરલ હિરણ. વાહ. હિરન. ઓકે, હિરન ઠીક, બહુ સરસ. ક્યારેક ધીરન. ઓ ધીરન. ક્યારેક અમારા પૂજારી બંને છે એને પ્રેમ આપજો હતું, પણ એ સોળે હોય ત્યારે ન આપતો, નકર એને નાવા જવું પડશે ઠંડીનું. હા, સોળે હોય ત્યારે નહીં આપવાનો. હે હવે તો વાંધો નહીં. હવે તમને પ્રેમ આપવાનો છે. હા, વાહ. સ્વામિનારાયણ હરે. ભુજના મંદિરોમાં બહુ સારી પ્રથા છે. અક્ષર પુરુષદાસજી સ્વામીના પત્ર દર એકાદશીએ વંચાય. 2 પત્ર છે, બહુ સરસ છે. અત્યારના આપણે યુગ પ્રમાણે આપણને નાની મોટી ભલામણ, સાવધાની, આ તે ભગવાનની આજ્ઞાઓનું અનુસંધાન વિશેષ ને વિશેષ આપે એવા સ્વામીના આર્ત હૃદયના ભાવથી ભક્ત ઉપર કેવળ માતાની કૃપા કેમ હોય બાળક પર, એવા કૃપાથી ભક્તની પ્રત્યે ભક્ત વત્સલતા વાત્સલ્ય મૂર્તિ જેવા સ્વામી આ પત્ર લખ્યા છે. એ પત્ર આપણે વાંચન કરીએ. સ્વામિનારાયણ હરે. બીજું, આ પત્ર લખ્યું છે તે તમને પોતાના જાણીને આ લોકમાં તથા પરલોકમાં તમારું સારું થાય તે માટે લખ્યું છે. અર્થાત આ પત્રમાં કાંઈ પણ લખ્યું છે. આ લોક એટલે આ બેઠા એ ગણવાનો, પછી ઇન્ડિયા નહીં ગણવાનો. આ લોક એટલે આખો ગમે ના જે જ્યાં રહેતા હોય એના બધે. હા, અને પરલોક એટલે બસ એ. પછી પાછા ઇન્ડિયા નહીં ગણવાનું આપણી માટે. અમારે આ નહીં ગણવાનું. જે આપણા ઈષ્ટદેવ, આપણા નંદ સંતો, આપણા વાલા ભક્તો, દાદા ખાચર, પર્વતભાઈ આદિ જે સર્વે ભક્તો, મોટી બા, લાડુબા, જીવુબા આદિ ભક્તો જ્યાં મહારાજની સાથે રહેશે એ આપણો લોક, એ પરલોક આપણો. અર્થાત ભગવાનનું ધામ. એ જ્યાં રહ્યા છે ભગવાનની સેવામાં, એ જગ્યા આપણે જવાનું બધા. બરોબર ને? કે બીજી કોઈ નક્કી કર્યું કોઈએ? કેમ અહીંયા ઈસ્ટ લંડનમાં રહેશે, કોઈ હેરો કેન્ટનમાં રહેશે, કોઈ વુલવિસમાં રહેશે, કોઈ લેસ્ટરમાં રહે, એમ નક્કી નથી કર્યું ને? ના, બસ તો આપણે એક જ તે. ગોપાલભાઈ કઈ નક્કી નથી કર્યું ને? નહીં. તો નક્કી ન કર્યું તો આપણે એટલું નક્કી રાખવું કે જ્યાં મહારાજ ને મહારાજના વાલા મુક્તો છે ત્યાં અમારે રહેવું. ઝીણાભાઈને જયારે પૂછ્યું ને કે તમારે ધામમાં આવવું છે કે બીજે ક્યાંય જવું છે, કે મહારાજ મને બીજી કાંઈ ખબર ન પડે, તમે જ્યાં રહેતા હો ગોપાળાનંદ સ્વામી, દાદા ખાચર ને મોટી બાને તમે જ્યાં રાખવાનો હોય ત્યાં મને રાખજો, બીજું મને કાંઈ ખબર ન પડે. તમારે કયા ધામમાં મને રાખો એ મને ખબર નહીં, પણ જ્યાં ગોપાળાનંદ સ્વામી, દાદા ખાચર, લાડુબાને મોટી બાને તમે રાખવાના હો ને ત્યાં મને રાખજો. બસ. તો એને ક્યાં રાખવાનો? એની સેવામાં રાખવાનો હોય ને, એના પ્રાણ પ્યારા ભક્તો હોય એને. એમ આપણે ભગવાનને એટલી જ પ્રાર્થના કરવી. કયા ધામમાં જવું એ અમને કદાચ ખબર નથી, પણ જ્યાં તમે તમારા અતિ વાલા મુક્તો જ્યાં હશે એ જ્યાં રહેતા હોય ને ત્યાં રાખજો. એટલે ત્યાં જ લાગે આપણું સ્થાન. એમ કેમ અહીંયા પોસ્ટકોડ આપી દીધો હોય કોઈને તો ગમે એને આટો મારે, પણ પોસ્ટકોડ ઉપર આપણે નેવિગેશન નાખ્યું હોય તો ત્યાં જઈને આવી ઉભી રહે ગાડી. એની જેવું એ પોસ્ટકોડ છે આપણો. ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી આદિ સંતો, મોટા મોટા ભક્તો, ભાઈઓ બહેનો જે ભગવાનને પામી ગયા, ભગવાનને અતિ રાજી કરી ગયા, એ આપણો પોસ્ટકોડ. એ નાખી દેવાનો આપણા માઇન્ડમાં કે ન્યા રાખજો. એટલે ન્યા જઈને ઉભા રહીએ આપણે.
કારણ કે ગમે એવી લાલચ આપે, લોભામણી વાતો મહારાજ, કારણ કે કસોટી તો કરે જ તે, એમ ગમે એવી કરે, પણ એને કઈ અમને બીજી કઈ ખબર નથી પડતી, આટલી ખબર પડે છે, બસ આટલું. પુરાણી સ્વામી, ઘનશ્યામ જીવનદાસજી સ્વામી, આ બધા સંતો, હરિસ્વરૂપ સ્વામી ને મહંત મોટા, એ બધા અચ્યુતાનંદ સ્વામી, આ તે અક્ષર પુરુષદાસજી સ્વામી, જે બધા તમે લઈ ગયા જ્યાં અમને લઈ જજો, બીજે ક્યાંય નહીં. એ કેટલું દૂર છે, કેટલું અહીંયા છે, ક્યાં છે, અમને કાંઈ ખબર નથી પડતી. તમારી આજ્ઞા ઉપાસના કરી, તમને રાજી કર્યા, ને તમને કાંઈ રાજી કર્યા, તમને કાંઈક અમારી પ્રત્યે દિલમાં ભાવના થઈ હોય કે તને હારામાં હારી વસ્તુ આપી છે, તો કઈ, તો આ વસ્તુ આપો. જેમ ઓલા ભુજમાં કયું ગામ, ઓલા નાના બાળકને આપણે સ્વામીએ 2 વરદાન આપ્યું. હા, ધુફીના નાનો બાળક હતો. આ સ્વામી, બસ હા, તે એ જે છે એ બાળક કે મને સ્વામી કાંઈ ખબર ન પડે, પણ તમને વાલામાં વાલી વસ્તુ એમને આપો, તો ફાવી ગયો ને એ બાળક. અર્થાત સ્વામી બની ગયા ને, કેવા સંત બની ગયા, નિરાવરણ દ્રષ્ટિ વાળા, સિદ્ધ દિશા વાળા સંત બની ગયા. અચ્યુતદાસજી સ્વામી એનું નામ પડ્યું, બરોબર. બહુ મોટા વાડીએ રહેતા હતા ને એવું કઈક હતું, બહુ સારા સંત બની ગયા. એમ આપણે ભગવાનને કઈ બીજું અમને કાંઈ ખબર પડે નહીં, તમે જ્યાં તમારા વાલા ભક્તો રાખતા હોય ને આ રાખજો, એટલે અમારે બધું આવી ગયું. એમ આપણે એ જ કહેવાનું, નાના બાળક જ ગણાય આપણે એની પાસે, કારણ આપણે બીજું શું ખબર પડે એમ. એટલે સ્વામી કહે છે કે આ લોકને પરલોકમાં હિતકારી છે. માટે તમે પણ સૌ સાવધાન થઈને શ્રીજી મહારાજની આજ્ઞા પાળીને સાચા દિલથી ભગવાનને ભજજો. એટલે ભગવાનને ભજવાનો ખરો આદર રાખજો, કારણ કે સ્વભાવ મૂકીને ભગવાનને ભજીશું તો અંતે મહારાજ આપણી ખબર રાખશે અને પોતાના ધામમાં તેડી જશે. એટલે સાવધાન થઈને ભગવાન ખબર વચનામૃતમાં ઘણો એક શબ્દ લગભગ 10 થી 15 વખત ઉપયોગ કર્યો છે. ખબરદાર થઈને ભગવાનની ભક્તિ કરવી, ખબરદાર થઈને ધર્મ નિયમ પાળવા, એવો જે વારે વારે ઉપયોગ કર્યો છે ને, એમ સ્વામી કહે છે કે સાવધાન થઈને તમે પાળજો, રહેજો એ પ્રમાણે, તો મહારાજાના ધામમાં આપણને રાખશે. ને આજ્ઞા લોપીશું તો આ લોકમાં પણ દુઃખ થશે, અને હાલે વર્તમાન કાળે પણ સત્સંગમાં ધર્મ જે સારી રીતે પાળે છે તેને અન્ન, મહારાજે માગેલા વરદાનો, અન્ન, વસ્ત્ર અને આબરૂ. અને હાલે વર્તમાન કાળે સત્સંગમાં ધર્મ જે સારી રીતે પાળે છે તેને અન્ન, વસ્ત્ર તથા આબરૂમાં પણ ખામી આવતી નથી. આપણે જોઈએ છે ને, આપણે અમારે કોઈને દાખલા આપવાની જરૂર નથી, તમે બધા પોતે જ છો ને, તમે બધા ભગવાનના ભક્તો છો. તો આ પ્રમાણે જે ભક્તો અત્યારે ધર્મ નિયમમાં રહેશે એના પરિવારમાં તમે જોવો, એના પોતાનું જીવન જોવો, બધી વાતે સાનુકૂળતા થાય છે. હા, આપણે માનો કે ભાઈ બહુ મોટી આપણી પાસે એ વ્યવસ્થા ન, પણ આપણે આવ્યા પ્રસંગ ઉકલે એટલું તો ભગવાન આપણને રાખી દીધું છે, એટલું કરી દીધું છે. અને દેહ મૂકવા ટાણે પણ મહારાજ અતિ આશ્ચર્યકારક ચમત્કાર દેખાડીને પોતાના ધામમાં તેડી જાય છે એના ભક્તોને. ઓલા બેન હતા જામનગરમાં, ઝવેરભાઈ, બરોબર, એ બેને આમ નિયમ રાખ્યો કે ભાઈ પારકા પુરુષને મારે હાથ આપવો, અર્થાત દવાખાના જેવું કામ હતું તો પણ એ કે મારે નહીં કરવું. આંખમાં જામર થયો તો એવું કાંઈક હતું ને, જામર થયો તો આંખમાં, બરોબર. આપણે માવદાન કવિએ કાવ્ય લખ્યું, આપણે ઘણી વખત આપણે કીર્તન ગાઈએ છીએ, બરોબર. નિયમ ટેક રાખ્યા સારી રીતે, તો ભગવાન ખુદ વનિતાનું રૂપ લઈને આવ્યા અને બેનની સારવાર કરી, આંખમાં ટીપા નાખ્યા, જે કર્યું બરોબર. એમ આપણે પણ એ રીતના નિયમ ટેક રાખીને ભગવાનના વર્તમાન પાળશું સારી રીતે, તો ભગવાન આપણને પણ એ જ કરી દેશે. પણ આપણે પછી મેકી દઈએ એ ટાઈમે, અને જે ટાઈમે જેવું હોય એવું આપણે વાતાવરણનું સેવન કરવા લાગીએ, તો પછી ભગવાનને એમ થાય કે આ મારો ભગત એકલો નથી, આ સમય સંજોગ પ્રમાણેનો પણ ભગત છે, જેવો સમય છે એ પ્રમાણે વર્તી લેશે. જે ખાલી સુરા ખાચરની વાત છે, બાકી ખરાબ છે, ખરાબ એંગલ હું વાત નથી કરતો. સુરા ખાચરે નિયમ લીધું, તમે બધા જાણો છો ને, કે ભાઈ લગભગ ઘઉંનું નિયમ લીધું હતું એને. તો આ સંતો ભક્તોની પંક્તિ પડી, પીરસતા થાય, એમાં બાજુમાં અલૈયા ખાચર કે કોઈ જીણાભાઈ કોઈ ભક્ત બેઠા છે કે આ શું આવે છે એલા, એ કે આ તો લાડુ છે, એ કે શેના લાડુ છે, એ કે હા ચૂરમાના લાડુ છે, એ કે શેના બને, એ કે આ તો ઘઉંના બને. તો કે હવે નિયમ તો ઘઉં કે કાંઈ વાંધો નહીં, આપણે મારે ચોખાનું નિયમ રાખવું છે, ઘઉંનું નિયમ નથી રાખવું. હા, ચોખાનું નિયમ રાખવું છે.
લાડુ લઈ લીધા, ભલે લીધા, નો પ્રોબ્લેમ, બરોબર. હવે વાહ ખીર પીરસવા આવી, દૂધ પાક ખીર. તે કે આ શું છે? એ કે દૂધ પાક કે ખીર. તે કે એ શેનું બને? તે એ કે એ ચોખાનું. તો કે ભાઈ આપણું હતું એનું નિયમ, ઘઉંનો નિયમ. આવું આપણે નહીં કરવાનું. નિયમ રાખ્યું તો રાખ્યું, એક વખત નહીં જમીન આપણે ક્યાં માંદા પડી જવાના છે, ક્યાં આપણે ઓલું થઈ જવાનું છે એમ. એટલે ભગવાને એટલે ભગવાને ચાતુર્માસમાં નિયમ રાખવાનું કીધા. અને અમુક કીધું, શું કીધું ખબર? નિયમ જાહેર રાખવાનું. એટલે કોક આપણે નિયમ લોપતો હોય તો આપણે ખબર પડે. હા, એટલે એ નિયમ કરશન બાપા આપણે એવું રાખવાનું, બસ જાહેર રાખવાનો નિયમ. જો ચાતુર્માસમાં આપણે બધા નિયમ હોય છે, બરોબર. આપણે પાળીએ, આપણે લઈએ કે ન લઈએ, નિયમ જે સ્વામિનારાયણનો સત્સંગી થાય ને નિયમ લાગુ પડી જાય. ભાઈ ચાતુર્માસ દરમિયાન મૂળા રીંગણા ખાવાના નહીં, તો સરવાનું મતે બંધે જ હોય, બરોબર. ઘેરે કોઈ લાવે નહીં, ક્યારે પૂછે, માર્કેટમાં ગમે એટલા આવડા બબ્બે હાથના મૂળા આવતા હોય, ધોયેલા થોડા દૂધ જેવા, પણ આપણે જોઈને એમ થાય કે હાલો આ મૂળા લઈ જઈએ. અને ચાતુર્માસ પૂરો થાય પછી લગભગ ઘેરે મૂળો આવી જાય. કારણ કે એ વસ્તુ ખાવાની જ ચીજ છે, કાંઈ અભક્ષ્ય છે એવું કાંઈ નથી. પણ ભગવાને આપણને આજ્ઞા કરેલી કે ભાઈ ચાતુર્માસ દરમિયાન રીંગણા મૂળા અમારા આશ્રિત જમવા નહીં. તો આપણે બધા પાળીએ છીએ કે નહીં પાળતા? તો કોઈને નિયમ તૂટે, કોઈને ન તૂટે. પણ હવે માનો કે ભાઈ વિજયભાઈ ખાય ને ગોપાલભાઈ એમ થાય કે આ શું છે, આ કે ભાઈ આ તો મૂળા છે, તો તમે નિયમ નથી પાળતા. ભાઈ એમ થયું કે ભાઈ અત્યારે બીમારી છે તો મૂળો સારો ગરમ, થોડુંક શરદી જેવું થઈ ગયું છે તો થોડુંક ગરમ આવે ને તીખા જેવું એટલે સારું પડે એમ. તો ગોપાલભાઈ ઘેરે પગે થાય કે મને શરદી થઈ ગઈ. તો ભાઈ બાજુમાં અંબાલાલ કાકા રહેતા હોય કે ગોપાલભાઈ શું હાથમાં છે? એ તો મૂળો લાવ્યો છે. કીધું ચાતુર્માસ ચાલે ને, પણ ચાતુર્માસ ચાલે પણ દવા તરીકે, ઔષધ તરીકે ભગવાને ના નથી પાડી ને એમ. પણ એવું કરાય નહીં. જે નિયમ રાખ્યો હોય, જે ચાલતા હોય એ રહેવા પડે. ચાતુર્માસમાં ખબર ભગવાને 4 પ્રકારના નિયમ બતાવ્યા છે. એટલે વિશેષ હોય કે એક માસમાં લીલું શાકભાજી ન ખાય, એક માસમાં દૂધ, એકમાં દહીં, અને એકમાં હવે તમે કહો 3નું મેં કહી દીધું કે આવતા જ નથી આ નિયમ. દ્વિદળ, જે કઠોળ કહેવાય, જે એક વસ્તુની 2 ફાઇટ થતી હોય ને એ વસ્તુ નહીં ખાવાની. આ 4 નિયમ છે ચાતુર્માસના. પછી ઘણા એ પ્રમાણે રાખે છે, ઘણા નહીં રાખતા, એવું કઈ નથી. પણ આ 4 પ્રકારનું એ પ્રમાણે ગોઠવ્યું છે ભગવાને. કે લગભગ પહેલા માસમાં શાકભાજી છે ને, પહેલામાં શાકભાજી, લીલા શાકભાજી. બીજામાં ભાદરવો મહિનો આવે ને, નહીં, ત્રીજામાં ખીર છે, બીજામાં લગભગ દહીં છે, ત્રીજામાં ખીર, અને છેલ્લે દ્વિદળ. આજે પૂરું થાય દ્વિદળનું જેનો નિયમ હોય. દ્વિદળ એટલે મતલબમાં કઠોળ આવી ગયું, જે 1નો 2 ફાડા થતું હોય, કોઈ પણ ચીજ આખી એમાંથી 2 ફાડા થતું હોય એ દ્વિદળ કહેવાય. એટલે એ વસ્તુ આ સત્સંગી જીવનમાં લખેલું છે. એટલે જેને જે નિયમ રાખે. અત્યારે ઘણા પ્રકારના ઘણા એવા નિયમ પણ રાખે છે. ઘણા એમ કે ભાઈ આ 4 મહિના મિષ્ટાન ન ખાવું, કે આ ન ખાવું, કે આવું તળેલું ન ખાવું, કે ભાઈ આ ન ખાવું. જેને જેવી અનુકૂળતા એવા નિયમ રાખે છે. પણ ભગવાનને રાજી કરવા માટે રાખે એ સારું છે, નથી રાખતા એની કરતા. બરોબર ને હિરજીભાઈ? જે ભગવાનને રાજી કરવા માટે કાંઈ પણ કરે છે એ સૌથી સારું છે આપણી માટે. અને દેહ મૂકવા ટાણે પણ મહારાજ અતિ આશ્ચર્યકારક ચમત્કાર દેખાડીને પોતાના ધામમાં તેડી જાય છે. માટે હંમેશા ભગવાનને અંતર્યામી જાણીને તેની બીક રાખવી. કારણ કે ભગવાન તો જીવ સામું જોઈ રહ્યા છે. આપણે સીસીટીવી કેમેરા નીચે હોઈએ તો કેટલા સાવધાન રહીએ, બરોબર કે નહીં? હવે નહીં જે માયક વસ્તુની સામે આપણી સામે મેકે છે તો આપણે સાવધાન રહીએ, તો આ તો અમાયિક છે, બરોબર? રાત્રે આપણે ગોદડું ઓઢીને એકલા હોતા હોય તોય જોવે. સીસીટીવી કેમેરા ગોદડું ઓઢીને કોઈક સૂતું છે એટલું જ દેખાય, પણ અંદર શું કરી દેખાય નહીં. જયારે આ તો બધું જાણે તો પછી એ પ્રમાણે રહેવું પડે ને, એની બીક રાખવી પડે ને આપણે. આપણને માણસની બીક લાગે તો આપણે ગોદડું ઓઢીને હોઈએ, બરોબર? કે સાઈડની રૂમમાં જતા રહીએ આપણે, કે ભાઈ કોઈ જોવે નહીં એની માટે. પણ આ તો એ રૂમમાં જોવે છે, રૂમ નો હોય ન્યાય જોવે છે, બધી જ જગ્યાએ જોવે છે. કોઈ એવી જગ્યા નથી કે ત્યાં નથી જોતા. એટલે સ્વામી કહે છે કે અંતર્યામી પણ ભગવાનની બીક રાખવી. અને જીવ જેવું કર્મ કરે છે તેવું તેને ફળ આપે છે, બરોબર ને? આપણે માનસી પૂજા છે ને એક કર્મ જ છે હો. આપણે બધા માનસી પૂજા કરીએ છીએ ને એક પ્રકારનું કર્મ જ છે. એ આપણે એક સારા મનમાં વિચારો કરીને ભગવાનની ઓલું કરીએ તો એમાં જેટલા ભાવથી કરીએ તેનું ફળ પણ એવું મળે. અને એ સમયે આપણે એમાં ધ્યાન રાખીએ ને બીજું કાંઈક કરીએ ને તો એનું ફળ એવું જ મળે ને. હા, બરોબર. પર્વતભાઈ માનસી પૂજા કરતા હતા, બરોબર? આપણે બધા, તમે બધા ચરિત્ર સાંભળેલું છે એ જ હું કહેવાનું. પર્વતભાઈ માનસી પૂજા કરતા હતા, બરોબર? લગભગ ખેતર ખેડતા ખેડતા માનસી પૂજા કરતા હતા.
અને કોઈક બાજુવાળો કોઈક હશે, બાજુના ખેતરવાળો, એને એમ થયું કે ભાઈ ઝોલા ખાય છે એમ, કે આ કંઈક વાગી જાય છે બળદને, કે કંઈક બળદ ઉપર પડશે, કે કંઈક સાતી વાગી જાય છે, એવો ઓલેથી આમ હલાવ્યું તો શું થયું? ભગવાનને જે માનસી પૂજામાં જમાડતા હતા દહીં ને રોટલો એ નીચે પડ્યું, બરોબર, પ્રેક્ટિકલ દેખાણું. તો એનો અર્થ એવો થયો કે માનસી પૂજા કરે છે સાક્ષાત છે, જો નીચે તો જ પડ્યું હોય ને. તો એની જેમ આપણે કાંઈ પણ સંકલ્પ ભગવાનને પ્રત્યે સારા સંકલ્પો કરીએ, ભગવાનને અહોભાવથી ગદગદ ભાવે કરીને જમાડીએ, તો એનું ફળ પણ એવું મળે. અને ભગવાન પ્રત્યે શુલ્લક ભાવ હોય, માનસી પૂજામાં ન હોય, આપણે કાંઈક રસ ઇન્ટરેસ્ટ ન હોય, આપણે બીજા કંઈક વિચારો કરતા, એનું ફળ પણ એવું જ મળે. પછી એમ થાય કે હું આટલા વર્ષોથી માનસી પૂજા કરું પણ અંતરમાં શાંતિ નહીં થતી. ન થાય, કારણ કે શાંતિ થાય એવું કર્મ જ નથી કર્યું ને. શાંતિ થાય એવી માનસી પૂજા કરી હોય તો શાંતિ થાય ને. માનસી પૂજા તે કરી લગભગ આપણે જન્મા ત્યારથી સમજણા થાય ત્યારથી, માનો કે 5-7 વર્ષના હશું, સંતોએ શીખવાડ્યું, માતા પિતાએ શીખવાડ્યું હોય ત્યારથી કર્યું, અત્યારે 60 વર્ષના થયા હોય તો 55 વર્ષથી આપણે માનસી પૂજા કરતા હોય તો પણ અંતરમાં શાંતિ નહીં થતી. એનું કારણ કે આપણે માનસી પૂજામાં શાંતિથી કરેલી નથી. જો કરી હોય તો અત્યારે થવું પડે ને. એનો પ્રેક્ટિકલ દાખલો, માનો કે આપણે જમવા બેઠા, બરોબર, હવે જમવામાં કેટલો સમય લાગે? 5 થી 10 મિનિટ, વધીને 15 મિનિટ. હાલો તમે ભાઈ ચાવીને એક કોળિયાને પૂછીને લો કે હું જમું કે ન જમું, એ પરવાનગી આપે ત્યારે અડધી કલાક. એનાથી વધારે કોઈ માણસ આખો દિવસ જમવા નહીં. અડધી કલાક આપણે જમીએ છીએ તો પણ 7-8 કલાકની ભૂખ મરી જાય છે, બરોબર ને. અર્થાત બીજો ટક આવે ત્યારે આપણે ભૂખ્યા થઈએ ત્યારે આપણે જમી લઈએ છીએ. તો આપણે જમવા એનો અર્થ એ થયો કે આપણું પેટ ભરાણું, એનો અર્થ એ થયો કે આપણી ભૂખ મરી ગઈ. તો એનો અર્થ એવો છે ને આપણે જેમાં છીએ. જો આપણે ગમે એટલું જેમાં હોય ને આપણી ભૂખ જ ન મરતી હોય તો આપણે જેમાં નથી, એ ફાઇનલ છે. પણ આપણે જેમાં અને પેટ ભરાણું, તો એનો અર્થ એ કે આપણી ભૂખ મરી ગઈ, બરોબર. તો આપણે આટલા સમયથી માનસી પૂજા કરીએ છીએ તો અંતરમાં શાંતિ નથી થતો, એનો અર્થ શું થયો? જમ્યો તો ભૂખ મરી ગઈ, ફાઇનલ. તો એનો અર્થ એ થયો કે આપણે જમીએ છીએ એટલે ભૂખ મરે છે. તો આપણા અંતરમાં શાંતિ નહીં થતી તો એનું ફાઇનલ છે કે આપણે માનસી પૂજા શાંતિથી કરતા નથી. એ કોઈને પૂછવા જવાની જરૂર નથી. અંતરમાં શાંતિ નહીં થતી એનો અર્થ જ સમજી લેવાનો કે કાંઈક આપણે જે પ્રોપરલી કરવાનું છે એ કરતા નથી. માનો કે તમારે તમારા ઘેરે જ જવાનું છે, જેનું ઘર આમ આવ્યું હોય એ આમ ચાલવા લાગે તો કેમ થાય? આવે. પણ પ્રોપર ગાઈડન્સ, પ્રોપર દિશામાં ચાલે તો એનું ઘર આવીને ઉભું રહે કે ન ઉભું રહે? એમ ભલે તમને ખબર છે મારું ઘર આમ છે, પણ તમે આમ ચાલો તો દૂર થાવ કે નજીક થાવ? હિરીજભાઈ, શું થાય? આમ દૂર થાય ને. એમ આપણે આટલા સમયથી ભગવાનની ઉપાસના ભક્તિ કરીએ છીએ, તેમ છતાં અંતરમાં શાંતિ નથી થતી. તો એનું તમારે કોઈને પૂછવાનું નથી, તમારે સમજી લેવાનું કે એનું કારણ આ જ છે, બીજું કાંઈ નહીં. કે પ્રોપરલી જે રીતે થવું ઘટે એ રીતે થતું નથી, કાંઈક બીજા એંગલે થાય. હવે એક બીજું દ્રષ્ટાંત તમને આપું, તમને બધાને સમજાય. તમારા બધાને ઘેરે રોજ પ્રેક્ટિકલ અનુભવો, ભાઈઓ ભાઈઓ બધા અનુભવે છે, એ જ હું કહું છું, બરોબર. આપણું મકાન 2 માળનું 3 માળનું હોય, બરોબર ને, કે જેટલા માળનું, અરે સિંગલ માળનું હોય તો પાણીની ટાંકી ક્યાં રાખી હોય? ઉપર જ હોય, કારણ કે નીચે પાણી આપણે વાપરવાનું હોય મકાનમાં એટલે. અને એનો સ્ટોર ક્યાં હોય? મોસ્ટ ઓફ નીચે. નીચે એટલે કઈ જગ્યાએ? ભોંય તળિયે હોય કદાચ, અથવા ન હોય તો આપણે બોર હોય. માનો કે ઇન્ડિયા લઈએ તો 200-300 ફૂટ નીચે હોય, ત્યાંથી પાણી આપણે 50-60 ફૂટ જેટલી ઉપર આપણે ચડાવતા હોય કદાચ, બરોબર. પણ એ પ્રોપર દિશામાં પાણી ઉપર લાઈનમાં ચડે તો જ ઉપર જાય કે ભાઈ વચ્ચે કોઈ લાઈન આમ એલ્બો મેકીને બીજું લાઈન લઈ લીધી હોય તો ત્યાં જાય પાણી ઉપર ટાંકીમાં? પ્રોપર જાય છે પાઇપમાં જ તે પાણી, બરોબર. પણ કોઈ સાઈડમાં બીજું કનેક્શન કરી નાખ્યું હોય તો ત્યાં જતા પેલા ક્યાં જતું રહે? બધું ત્યાં જતું રહે ને. એમ આપણે વર્ષોથી ભગવાનની માનસી પૂજા બધું પ્રોપરલી આપણે કરીએ છીએ. અર્થાત આપણો ઢાળો છે કે ભાઈ રોજ 5 માનસી કરવાની, 3 માનસી, જેને જે કરતા હોય માનસી કરવાની, નિત્ય નિયમ કરવાના, આ ક્રમ પ્રોપરલી છે, બરોબર ને. પણ કનેક્શન કંઈક બીજે આપણે આપેલું છે, એટલે જે અંતરમાં શાંતિ થવી પડે એ થતી નથી, બીજે જઈને ઉભું રહેશે એટલે ટાંકો ભરાતો નથી. અર્થાત આપણા મનમાં શાંતિ થતી નથી. આ ફાઇનલ છે. જો કનેક્શન એક જ જગ્યાએ હોય બીજી જગ્યાએ કઈ વાયા ન કર્યું હોય તો ટાંકી ભરાઈ જાય પડે કે ન ભરે? કલાક, 2 કલાક, 5 કલાક મોટર રાખો તો ટાંકી ભરાતી નથી, એટલે આપણે બધાને ખબર પડે. અરે અભણ માતા હોય તોય ખબર પડે કે ટાંકી ભરાતી નથી, કે ગમે લાઈન તૂટી ગઈ છે, ગમે એ થઈ ગયું છે એમ. તો તરતમાં એ ચેક કરે. પણ આ માર્ગે કોઈ ચેક કરતું નથી. આ આપણા બધાની નબળાઈ, બરોબર. હવે આગળ વાંચી લો, નગર પાસે ટાઈમ પૂરો થઈ ગયો, પત્ર પૂરો નહીં થાય. હે એ વાત સાચી છે. હા હા. માટે સુખી થવું હોય તેણે ખાતા પીતા, હાલતા ચાલતા સર્વે ક્રિયાને વિશે ભગવાનની બીક રાખવી
અને સ્વભાવ પ્રકૃતિ તથા લીધે દીધે 5-25 ઘાસ, હા 5-25 નો ઘાસ આવે તો પણ ભગવાનના ભક્તોનો દ્રોહ કરવો નહીં. જોજો સ્વામી કેટલી સરસ કે નગર ભગવાનના ભક્તના દ્રોહ જેવું કોઈ પાપ નથી. ઉચ્ચારણ તો ભગવાન વારે વારે કહે તો તેનો ભગવાન ને ભગવાનના ભક્તોનો પણ ઘણો પાડ માનશે. તે દ્રોહનું 5 મહાપાપ કરતા પણ વધારે પાપ શાસ્ત્રમાં લખ્યું છે. 5 મહાપાપ ખબર ને કયા કયા? 5 જણા બેઠા સામે મારી, એક એક કહેશે એટલે મારે આવી જશે, મારે બીજાને પૂછવાની જરૂર નહીં પડે. ગોપાલભાઈ, હા ગવત્યા ગોપાલભાઈ, હવે હાલો ગોપાલભાઈ ને સ્પેન્ડિંગમાં રાખીએ. અંબાલાલ કાકા એ નહીં, જો પંચવર્તમાન નહીં, હા બ્રહ્મત્યા, પછી ગૌહત્યા, પછી ગુરુ સ્ત્રીનો સંગ, પછી હવે આ તમારા કોઈનો ધંધો નથી એટલે તમને નહીં આવડે. સુવર્ણની સોરી. અને આ 4 જે કરતા હોય એમાં કોઈનો સંગ કરવો, એ કોઈ બ્રહ્મત્યા કરતું હોય, કોઈ ગૌહત્યા કરી હોય, કોઈ ગુરુ સ્ત્રીનો સંગ કર્યો હોય, કે કોઈ સુવર્ણની ચોરી કરતો હોય, આ 4 માંથી કોઈનો સંગ કરવો એ 5મું પાપ, એ 5 મહાપાપ. મહારાજ કે એના કરતા પણ વધારે ભગવાનના ભક્તના દ્રોહનું પાપ છે. માટે ભગવાનની આજ્ઞામાં બાય તથા ભાઈ નાના મોટા સૌને પાળવી. બીજું, જેને ભગવાનને ભજવા હોય, તેને પોતાના જીવનું રૂડું કરવું હોય, તેને ઉપર લખેલી કલમો અતિ ગરજુ થઈને પાળવી અને પોતાની જે કાંઈ ખોટ હોય તે સમજીને ટાળવી. બીજું, કોઈને દોરા ધાગામાં પ્રતીતિ ન રાખવી. બરોબર ને? પેલા હતું, અત્યારે તો કદાચ ખબર નહીં બહુ, પણ પેલાના જમાનામાં બહુ એવું હતું દોરા ધાગાનું. એવું? હા, એટલે ના પાડે સ્વામી ચોખ્ખી. અને ભગવાનની ઉપાસના મૂકીને શાસ્ત્ર વિરુદ્ધ જ્યાં ત્યાં સમજ્યા વિના માથા ન ભટકાડવા. બરોબર ને? એ તમે બધા સમજો છો આ બધું, કારણ કે હવે ચોખ્ખું લખ્યું છે એટલે. બીજું, ઉપર લખી કલમો સૌને પાળવાનો તથા પડાવવાનો અતિ આગ્રહ રાખશો તો તેના ઉપર શ્રીજી મહારાજ ઘણા રાજી થશે. એ જ મનુષ્ય દેહ ધરીને ખરું કરવાનું છે. પાળજો અને પડાવવાનો પણ આગ્રહ રાખજો. પોતાના સંબંધીઓ હોય પરિવારમાં તો એને થોડોક આગ્રહ રખાવવાનો, આ તો મહારાજ બહુ રાજી થશે. બીજું, કોઈને વર્તવામાં ફેરફાર હોય તો 4 મોટેરા હોય તેને કહેવું, અને મોટેરા કદાચિત આળસે કરીને કે મોબેદે કરીને કે પક્ષપાતે કરીને કોઈ ચોખ્ખું કહી ન શકે એવા હોય તો સાધુ આગળ આવીને કહેવું, પણ તે વિના બીજા કોઈને વધારે કાંઈ પણ કહેવું નહીં, કોઈને ફજિયત કરવો નહીં. મહારાજે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે, ખબર છે ને એક વાત, એ આવડી આજ્ઞા સ્વામી કહે છે. ને કોઈ ઉન્મત્તાથી વધારે બોલીને વિક્ષેપ કરશે તો તેને ઘણું કહેણ થશે. બીજું, ગાય ભેંસ, બરોબર ને? હવે ગાય ભેંસ, તમે લોકો એ બાજુ છો એટલે રણ છે એટલે ઊંટ, બળદ, ગધેડું વગેરે એવા મોટા જાનવર મરાઈ જાય અથવા એથી વધારે પાપ અજાણમાં થઈ જાય તો એનું અનજળ પ્રાયશ્ચિત કર્યાથી આગળ સાધુ તથા હરિભક્ત કોઈને ખાવું પીવું નહીં. ક્યારેક થઈ ગયું હોય તો એનું પ્રાયશ્ચિત કરી નાખવું. આ પત્રમાં લખેલી કલમો સત્સંગી સર્વે વાંચી વિચારીને યાદ રાખશો. આ પત્ર બાયુ તથા ભાઈઓના મંદિરમાં હંમેશા એકાદશીને દિવસે વાંચવો. હેજ સંમત 1953 પોષ સુદ 13. બીજો વાંચવાનો છે? ઓકે, એવું છે, ઠીક. હા, એ મને એમ કે એક છે એટલે નો પ્રોબ્લેમ. હા. પત્ર બીજો, કેટલાયક દેશમાં તથા પરદેશમાં રહેનારા સત્સંગીઓને અસાધાનપણું ટાળવા માટે અત્રિ આગ્રહપૂર્વક આ કાગળ લખવાની જરૂર છે. કચ્છ પ્રાંત મધ્યથી ઉદ્ધવી સંપ્રદાયના સત્સંગી સમસ્ત પ્રત્યે લખવાનું કે સત્સંગી બાય ભાઈને આ શ્રીજી મહારાજે શિક્ષાપત્રી લખી આપી છે. તે શ્રીજી મહારાજની આજ્ઞા સૌને જાણવામાં છે. તો પણ કેટલીક ખબર રાખ્યા વિના એક દેશી સમજણથી આજ્ઞામાં ફેરફાર આવી જાય છે ને શાસ્ત્ર માત્રમાં સ્ત્રીધનનો નિષેધ કર્યો છે અને શ્રીજી મહારાજે તો અતિશય નિષેધ કર્યો છે. તે હંમેશા આપણા સાંભળવામાં તથા વાંચવામાં આવે છે, પણ કેટલીક વાતની ખબર રહેતી નથી ને કેટલીક ખબર હોય તો પણ ઉન્મત્તાથી વર્તાય છે અથવા ભગવાનના મહિમાનો ઓથ લઈને આજ્ઞાનો ભાર રહેતો નથી ને કોઈ કહે છે તેનું પણ મનાતું નથી. તેવી રીતે મનને ગમતી ભગવાનની ભક્તિ કરીશું
તો પણ શ્રીજી મહારાજ કોઈ રીતે રાજી થાય તેમ નથી. માટે શ્રીજી મહારાજે ત્યાગીને તો સ્ત્રી ધનથી અતિશય શેઠે રાખ્યા છે, તો પણ એ વાતની ઘણી ખબર રાખવી પડે છે. અને ગ્રહસ્થને થોડો ભેરી સારો રાખ્યો છે, તેથી હદ લોપાઈ જાય છે. માટે બાઈઓ તથા ભાઈઓએ ભેગા બેસીને કથા વાર્તા કરવી નહીં. ને જે ગામમાં બાઈઓના તથા ભાઈઓના મંદિર જુદા હોય તો બીજે ક્યાંય નિયમ બંધા કોઈને ઘેર દર્શને જવું નહીં. ને વાડી તથા ખેતરે મહિમા સમજીને કે એક બે જણાએ મોટેરા જાણીને પણ દર્શને જવું નહીં. ને જરૂર પ્રયોજન હોય તો 4 જણા મળીને જવું. ને પ્રયોજન માત્ર વાત કરવી પડે તથા સત્સંગ સંબંધી વાત કરવી પડે તો તેનો ઘણો બાધ નહીં, પણ ભેળા બેસીને સભા કરીને વાત કરવી નહીં. અને સમીપ સંબંધ હોય તેને ઘટે તેમ વાત કરવી, તેમાં પણ થોડી અવ્યવસ્થાવાળાએ ઘણી બીક રાખવી. પણ મહિમાનો ઓથ લઈને ઉન્મતાઈથી કોઈ રીતે શ્રીજી મહારાજની આજ્ઞા લોપવી નહીં. ને વખતે જરૂર પ્રયોજન પડે ને શ્રીજી મહારાજની આજ્ઞામાં કાંઈ ફેરફાર થતો હોય તથા વ્યવહાર પક્ષે લીધે દીધે વિક્ષેપ થાય એમ હોય તો 4 ભાઈઓએ 4 સત્સંગી પીઠ મનુષ્ય હોય ને તે બાઈઓના મંદિરમાં જઈને તે વાતનું પ્રકરણ હોય તે વાત કરવા જાય તેનો બાધ નહીં. જોયું, સ્વામી પણ ભગવાને જે આજ્ઞા કરી છે ને એ પ્રમાણે બધું હાલે જાય. કે ભલે બહેનોના મંદિરમાં કેવા જવું તો પણ કેટલા ને 4 જણા સાથે, એકલા તો નહીં ને નહીં. કોઈ પણ તમે મોટેરા હો સત્સંગમાં તો પણ નહીં. આ આપણા સંપ્રદાયમાં છે, બીજા સંપ્રદાયમાં બહુ આ બાબતનું નથી. પણ હંમેશા કોઈ દિવસ ભાઈની સભા કરવી નહીં. ને પ્રથમ લખ્યું તેવી રીતે ભાઈઓએ કહેવું હોય તો બાઈઓના 4 જણાની મર્યાદા રાખીને કહેવું. કચ્છમાં સાંખ્યોગી બાઈઓ તો ઘણા છે, પણ કેટલાકને વર્તમાનમાં ફેર ઘણો રહી જાય છે. માટે સાંખ્યોગ ગ્રહણ કરવો ત્યારે તો પોતાની હદ પ્રમાણે બરાબર વર્તવું. ને દેહ નિર્વાહને અર્થે કામકાજે જવું તે પણ પોતાના ધર્મ રહે તેમ હોય ત્યાં જવું. અને જ્યાં કામે જવું ત્યાં 2 ભાઈ તથા 2 બાઈઓ હોય તેની સાથે જવું, પણ એકલા ક્યાંય જવું નહીં. ને દિવસ ઉગ્યા પછી અને દિવસ આથમા પહેલા જે થાય તે કામ કરવું. બાકી ઘણો લોભ રાખવો નહીં. ને ફક્ત દેહ નિર્વાહ કરીને પોતાના ધર્મમાં રહીને શ્રીજી મહારાજનું ભજન કરવું. ને વધારે ધન મહારાજે આપ્યું હોય તો વાપરવું, નહીં તો ધર્મ અર્થે પણ વાપરવાની જરૂરિયાત નથી. જે તે પ્રકારે ધર્મની રક્ષા કરવી. બીજું, સાધુ ગામડે ફરવા જાય છે ત્યારે દર્શનના લોભ સારું મહારાજની મર્યાદા લોપીને પ્રસિદ્ધ થઈને શેરીઓમાં બાઈઓ ઊભા રહે નહીં. ને ઘણી મર્યાદા રાખવી, તેમાં શ્રીજી મહારાજનો ઘણો રાજીપો છે. બાઈઓને જેને સાંખ્યોગ ધર્મ પાળવો હોય તેને પોતાની મેળે સાંખ્યોગ ગ્રહણ ન કરવો. ને 4 મોટેરા સારા હરિભક્ત સાંખ્યોગી હોય તથા 4 મોટેરા સાંખ્યોગી બાઈઓ હોય તેઓ ખાતરી કરી રજા આપે ત્યાર પછી સાંખ્યોગ ધારણ કરવો. તેમ મોટેરાઓને ઉપર લખ્યા પ્રમાણે સાંખ્યોગીઓને બરાબર તપાસ કરતા ખાતરી આવે તો જ સાંખ્યોગ ધારણ કરવાની રજા આપી. સાંખ્યોગી બાઈઓએ રાત્રે કોઈના ઘેરે એકલા જવું નહીં અને મંદિરમાં તથા પોતાના ઘેરે રહેવું. અને અવશ્યનું કામકાજ હોય તો 2 બાઈઓએ મળીને જવું. બીજું, સાંખ્યોગી બાઈઓને દેહ દમન કરવું તથા ગ્રહસ્થના છોકરા રમાડવા નહીં. ગ્રામ્ય વાર્તા કરવી નહીં. નેત્રને અતિશય નિયમમાં રાખવા. ને વાણી તથા રસના પણ અતિશય નિયમમાં રાખવી. ને કથા વાર્તામાં તથા ધ્યાન કરવામાં અતિશય રુચિ તથા અભ્યાસ રાખવો. તો આજ્ઞા ઉપર હંમેશા ઘણી સુરત રહે. ને કારણ શરીરની વાસના પણ આજ્ઞામાં વર્તવાથી તથા ધ્યાન કરવાથી બળે છે, તે વચનામૃતમાં કહ્યું છે. માટે જેને ભગવાનના ધામમાં જવું હોય તેને નાની તથા મોટી મહારાજની આજ્ઞા ઉપર ઘણી સુરત રાખવી. પણ ભગવાનનો તથા ભગવાનના મહિમાનો ઓથ લઈને કોઈ દિવસ મહારાજની આજ્ઞા લોપવી નહીં. આ પત્ર પ્રમાણે બરાબર વર્તવું. અને આ પત્ર બાઈઓ તથા ભાઈઓના મંદિરમાં હંમેશા એકાદશીને દિવસે વાંચો. સંમત 1855 કારતક સુદ પૂનમને સોમવાર આ પૂનમનો આવ્યો. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજ. સહજાનંદ સ્વામી મહારાજની જય.
સવની પ્યારી કે સવની આજ એકાદશી સવની કોટી કગ્રવ કે દાન કરે પણ નાવે તોલે નાલવની આજ એકાદશી સવની મંગળ રૂપ સદા સુખકારી રૂપ સદા હે વાલી નિધિ જન વૈષ્ણવની આજ એકાદશી સવની એ વચન પ્રમાણે કરે વ્રત જેનું પ્રમાણે કરે વ્રત એ ત્રાસ મટે મૃત્યુ ભવની આજ એકાદશી સવની મૃત્યુ ભવની બ્રહ્માનંદ કહે વ્રત કરવું એમાં આજ્ઞા સ્વામીઓ દ્રવણી આજ એકાદશી સવની એઓ સવની પ્યારી કે સવની આજ એકાદશી સવની સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામ ભજમન સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામ ભજમન સ્વામી નારાયણ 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 હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામ ભજમન સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામ ભજમન સ્વામી નારાયણ
હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ ઓ સ્વામી નારાયણ સ્વામી નારાયણ ઓ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામ ભજમન સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામ ભજમન સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ અને સ્વામી નારાયણ સ્વામી નારાયણ અને સ્વામી નારાયણ સ્વામી નારાયણ અને સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સહજાનંદ સ્વામી મહારાજની જય. પ્રથમ શેરીને રે ચણે સુનાવ. સ્વાભાવિક રે પ્રકૃતિ પુરુષોત્તમ ની સુણતા સજની રે બીક મટાડે જમની ગાઓ ખેતે રે હરિના ચરિત્ર સંભારી પાવન કરજો રે પ્રભુજી બુદ્ધિ સ્વભાવે રે બેઠા હોય હરિજા રે તુલસીની માળા રે કલ્લય ફેરવે ત્યારે રામુજ કરતા રે રાજીવ નેણ રૂપાળા કોઈ હરિજનની રે માગી લઈને માળા. અક્ષયભાઈ કઈક માળા તોડે વાતો કરે રે રમજ કરીને ભેળી કરી રે મારા ઘરમાં ગંદા ક્યારે નેતગામણે સ્વામી પેમાનંદ કે રે ધ્યાન ધરે બહુ નામી સાંભળ સૈયા રે લીલા નન્ના ગણે સુરતા સુખડું રે આપે સુખ જગની નેતગામણે રે રાગી ઉગાડા ક્યારે ધ્યાન ધરીને બેસે જીવન બારે ક્યારે ચમકી રહે ધ્યાન કરતા જાગે જોતા જીવન રહે જન્મ મૃત્યુ ભાગે પોતા આગળ રહે સભા ભરાય બેસે સંતરીજનને સામું જોઈ રે છે ધ્યાન ધરીને રે બેઠા ઓરી પોતે સંતરીજનને રે દ્રપના થાય જોતે સાધુ કીર્તન રે ગાય બજાડી બાજા તેમને જોઈને મગંધા મહારાજા તેમને ભેળા રહે ચપડું વજાડી ગાય સંતરીજનને રહે નિરખી રાજી થાય ક્યારેક સાધુ રે ગાય વજાડી તાળી ભેળા તાળી દેવન માળી આગળ સાધુ રે કીર્તન ગાય જ્યારે પોતા આગળ રે એકદા પંચાય ત્યારે પોતે વાર્તા રે કરતા બહુ નામી ખસતા આવે પ્રેમાનંદનો સ્વામી મનુષ્ય લીલા રહી કરતા મંગળકારી ભક્ષ ભામા રહી બેઠા બુહારી જેને જોતા રહે જય જોગ અસુન ગૌરાગ્ય ધર્મ સજે ભક્તિ દેશ બાંધી રહે વાર્તા કરતા ભરી રી સમજાવે રહે નિજને સુકારી યોગને સાંક રહે પછી વેદ્રા દેશાત્ર નો રહે રસ કરી કરી ખાન ગારે આવે ઉત્સવ પરે પૂજા બુદલણીની પોતાના રહે સેવકી નવે નાશે તેમને પૂજા રહે ગ્રહણ કરે સુગ્રાસી પોતપોતાના રહે તેને સમસુ જાણ ધન કરાવી ખેંચે નાડી પ્રાણ ધ્યાન માંથી રહે ઉઠાડીને જનને દેહમાં લાવે રહી પ્રાણ ઇન્દ્રિય મનને સસભામાં રહી બેઠા વિનાશ કુમેરી જનને તેડાવો હોય પાસ પહેલી આંગળી રે ને કરી શાન પ્રેમાનંદ કે રે સાદ કરે ભગવાન મોહનજીની રે લાતી સુકારી આનંદ આપે સુરતા ન્યારી ન્યારી ક્યારેક વાતો રહે કહે મુનિ વસતા ગુલાબના રહે જોડે છે બે હાથે શીતળ જાણી લીંબુ હર ગુલાબી તેને રાખે રહે આંખ્યો પર દાબી ક્યારેક પોતે રહે રાજી પામા હોય વાતો કરે રે એકદા પંચાય તોય સાંભળે કીર્તન પોતે કઈક વિચારે પૂછવા આવે રહે જમવાનું ત્યારે હર ચઢાવે રહે પૂજા કરવા જ આવે તેના ઉપર રહે બહુ ખીચડી સાવેક દાસ
હરે કરે બોલે મમ કથાનો રહે શુણી મંગન દઈ ડોલે ભાન કથામાં રહે બીજી ક્રિયામાં ક્યારે જાના કરે જમતા હરે બોલાય દસર મોતીર પોતા જાય તેણે થોડો ખસે રહે પક્ષા મુજે બેનેમ નિત્ય નિત્ય રહે આનંદ વરસાવે લીલા રસ રહે જોઈ પીમાનંદ ગાવે સાંભળ સદનીર દિવ્ય સ્વરૂપ મોર હારે કરે ચરિત્ર રહે મનુષ્ય વિઘ્ન તારે થયા મનોહર રહે મોહન મનુષ્ય જવાનું પામ રહે નિજ્ય ને સુખ દેવા ક્યારે ડુલ્યો બેસે શ્રી ઘનશ્યામ ક્યારેક બેસે રહે ચકડે પૂર્ણ કામ ક્યારેક ગુદડું રહે ઉચાડે સહિત પાથરી હોય તે પર બેસે પ્રીતે ક્યારે ડુલ્યો રહે ઉપર તક્યો બાળી તે પર બેસે રહે ચામ લાઠી બાળી ઘાણું બેસે રહે તક્યું ઢીકણ તેને ક્યારે ગોઠણ બાંધે કે લેને ક્યારેક રાજી રહે દાય અતિથિ આલી સંતરી જન્ને રહે બેઠે બાદમાં ખાલી ક્યારેક માથે રહે લે મેલે બે હાથ જાતિ માય ચણ કમળ દે નાથ ક્યારેક આપે રહે આતડા કી ધારી ક્યારેક આપે રહે નાવસરો ઉધારી ક્યારેક આપે રહે પ્રસાદી ના તાળ ભક્તના બધી પાડ એવા કરે રહે ચરિત્ર પાવનકારી સુજય સરખા રહે ગાવીને તે સંભાળી ક્યારે જીભને રહે દાંતડે ડબાવે ડાબે જમણે રહે પડકે સસ ભાવે ખીચરી આવે ત્યારે રૂમમાં લઈને છીંક ખાય રે મુખ પર આડો દઈને રમો જાણી રે તે ઘનશ્યામ મુખ પર આડો રહે રૂમાલ સુખધામ ક્યારેક વાતો કરતા તકા દેવ છેડ રૂમાલ ને રહે વડદે બાની ટેવ દે આડું રહે સ્વભાવ છે સ્વામીનો બધુકારી રહે વરી બહુ ના મીનો કોઈને દુખ્યો રે હાણી રહે યતિથી આંકડા થાય ઇંધન વસ્ત્ર રહે આપીને ડૂટાડે કરુણા ડસી રહે દેખી બાનજ વાડે ડાબે ખંભે રહે કેસબ નાખી ચાલે જમણા કર્મારું માલાખી ક્યારે ડાબો રહે કડકડ ઉપર મેલી ચાલે વાલો રહે બ્રહ્માનંદનો હેલી નિત્યમ નિત્યમ રહે લીલા કરે હરિરાય ગાધા સુંદર રહે અર્જુન રાજી થાય સ્વાભાવિક ઉતાવળા બહુ ચાલે હેત કરીને રહે બોલાવે બહુ હાલે ક્યારે ઘોડે રહે ચડવું હોય જ્યારે ક્યારે સન્ને રહે પીરીસ વધારે ત્યારે ડાબે ખંભે કેસને આણી ખેતને બાંધે રહે કેટ સંગાથે તાણી પીરસે લાડુ રહે જલેબી ઘનશ્યામ જમ્યાની રહે લઈ લઈ તેના નામ પરે મુગતમાં વારંવાર મારા સંતરી જન્ને રહે પીરેસવાને કાય શ્રદ્ધા ભક્તિ રહે તે ઘણું પીરીસતા કોઈના મુખમાં રહે આપે લાડુ વસ્તા પારલી રાત્રિ ચાર ઘડી રે જ્યારે દાંતણ કરવા રે ઉઠે રીતે વારે નાવા બેસે રહે નાથ પલાટી બાળી કલ્લઈ કસ્યો રહે જડોડે વનમાળી કોરે વસ્ત્રે રહે કરી શરીર લેન હરિજન સર્વે જુએ રૂડા શોભે રહે નાને ઉભા હોસ્ત્ર પહેરેલું રહે તળની જોવે પક્ષા તળને રહેલું ને સારંગ પાણી કોરા ખેતને રહે પરેશ પરણી રેશમી કોની વાલે આવે જમુઆ રે ચાકડી ચડી ચાલે મધો પરણી રે ઉઠી બેસે જમુઆ ગાનો ગાડા રે રાખે મુજને ગમુઆ જમદા ડાબા રે પગની પ્લાટી વાડી તે પર ડાબોર કરમેલે વનમાળી જમણા પગને રહે રાખી ઉભો શ્યામ તે પર જમણો રહે કરમેલે સુખધામ રોડી રીતે રહે જમે દેવના દેવ વારે વારે પાણી વિધાની ટેવ જમણ સ્વાદુ રહે જણા જમતા જમતા પાસે હરિજન રહે બેટા એમને ગમતા તેમને આપી રહી પછી પોતે જમે જમતા જીવન હરિજન મન ગમે ફરવે જમતા રહે પેટું ભરી હાય ઉડકાર ખાય રે બ્રહ્માનંદનો નાશ ઝાડુ કરે રે મોહન તૃપ્ત થઈને દાંતે કોતડે સડી રૂપાની લઈને મૂકવા લઈને રે ઢોલીએ બિરાજે પૂજા કરે રે અર્જુન હેતે જાજે પાપડ ઉપર રે આ ઢોલી અલ બેલો પેટો છોગું મેલી છેલો વર્ષા ઋતુ રે શ્રદુતુ ને જાણી ગેલના ને રે નિર્મ નિર્વ ખાણી સંતરી જન્ને રે સાથે લઈને શ્યામ ન પધાર્યા ગેલે પૂર્ણ કામ ભજડ કીડા રહે કરતા જળમાં ના જળમાં તાળી રહી દેને કીર્તન ગાય ને બારે રહી ને સ્ત્રી વસ્ત્ર પહેરી ઘોડે ઘેરાવે રંગ લહેરી પાવન જતને રે હરિજન ગાતા આવે જીવન જોઈને રે આનંદ ન સમાવે ગઢપુર વાસી રહે જોઈને જગાદાર સફળ કરે છે રે નેણા વારંવાર આવી બિરાજે રે ઓસરીએ બહુ નામી ઢોલિયા ઉપર રે પ્રેમાનંદ સ્વામી ની સેવક ને રે સુખદેવાને કાશ પોતે પ્રગટ્યા રે પુરુષોત્તમ મહારાજ પડ્યા માઈ રે સભા કરી બિરાજે પૂરણ શશી રે ઉડગણમાં છેમ જાજે બ્રહ્મરસવર્ષી રે
તૃપ્ત કરે હરિજનને પોઢે રાત્રે રે જમી શ્યામ શુધનને બે આંગળીઓ રે તિલક કર્યાની બેર બાલ વચ્ચે રે ઊભી રાખી બેરે સુતા સુતા રે માળા માગી લઈને જમણે હાથે રે નિત ફેરવે ચિત દઈને ભૂલ ન પડે રે કેદી એવું નિયમ ધર્મ કુંવરની રે સહજ પ્રકૃતિ એમ બનિંદ્રા મારે પડ્યા હોય મુનિરાય કોઈ લગારડી જાય ત્યારે ફડકી રે જાગે સુંદર શ્યામ કોણ છે પૂછે રે સેવક ને સુખધામ એવી લીલા રે હરિ નિરંત પાર મેં તો ગાઈ રે કાયક મતી અનુસાર જે કોઈ પ્રીતે રે શીખે સુણસે ગાશે પ્રેમાનંદ નો રે સ્વામી રાજી થશે ઓરાય આવો શ્યામ સ્નેહી સુંદર વર જોવાલા જતન કરીને જીવન મારા જીવમાહી પ્રભુવાલા ચિન્હનુપા મંગોયંગના સુરતે સંભારુવાલા નક્ષ નિરખી નવ તમારા ઉરમાયુ તારુવાલા અરુણ કમળ સમ જુગલ ચરણની શોભાયતી સારી વાલા ચિંતન કરવા યાતુરતી મનવૃત્તિ મારી વાલા પ્રથમ તે ચિંતવન કરો સુંદર સોડે ચિહ્ન વાલા ઉદ્વ રેખા યોપી રહી અતિશય નવીન વાલા અંગૂઠા આંગળી વચ્ચેથી નિસરીને આવી વાલા પાણીની બે કોરે જોતા ભક્તને મન ભાવી વાલા જુગલ ચરણમાં કહું મનોહર ચિહ્ન તેના નામ વાલા શુદ્ધ મને કરી સંભાળતા નાશ પામે કામ વાલા અષ્ટકોણને ઉદ્વ રેખા સ્વસી જાંબુ જવ વાલા વ્રજ અંકુશ કેતુને પદ્મ જમણે પગે નવ વાલા ત્રિકોણ કળશ ને ગોપ સુંદર ધનુષ્ય ને મીન વાલા અર્ધચંદ્ર ને વ્યોમ સાત છે ડાબે પગે ચિહ્ન વાલા જમણા પગના અંગૂઠાના નખમાં હે ચિહ્ન વાલા તે તો નિરખે જે કોઈ ભક્ત પ્રીતિ એ પ્રવીણ વાલા એ જંગોઠાની પાસે તિલક નૌતમ ધારુ વાલા પ્રેમાનંદ કહે નિર્ગુપ્રીતે પ્રાણ લઈ વારુ વાલા હવે મારા વાલા ને નહીં રે વિસારું રે શ્વાસ ઉચ્છવાસે તે નિત્ય સંભારું રે પડ્યું મારે સજા નંદજી સુપાનું રે હવે હું તો કેમ કરી રાખીશ છાનું રે આવ્યું મારે હરિવાર વરવાનું ટાણું રે વર નહીં મળે ખર્ચે નાણું રે વર ભાગ્ય વિના નવ ભાવે રે સ્નેહ લગ્ન વિના નવ આવે દુરીજન મન રે માને તેમ કહેજો રે સ્વામી મારા હૃદયાની ભીતર રહેજો હવે હું તો પૂરણ પદવીને પામી મળ્યા મુને નિષ્કુળાનંદન સ્વામી હવે મારા વાલાના દર્શન સારું હરિજન આવે હજારે હજારો ઢોલૈયે બિરાજે સજાનંદ સ્વામી પૂરણ પુરુષોત્તમ યંતર જામી સભા મધ્ય બેઠા મુનિના વૃંદ તેમાં શોભે તારે વિટ્યો જેમ ચંદ દુર્ગપુર ખેલ રચ્યો યતિ ભારી ભેડા રમે સાધુ અને બ્રહ્મચાર તાળી પાડે ઉપડતી અતિ સારી ધુન્ય થાય 14 લોક થકી ન્યારી પાગલડીમાં છોગલી યતિ શોભ જોઈ જોઈ હરિજન નામન લોભે પધાર્યા વાલો સર્વે તે સુખ નારાસ સજાનંદ સ્વામી અક્ષર ધામ ના વાસી ભાંગી મારી જન્મો જન્મ ને ખામી મળ્યા મુન નિષ્કુળાનંદ ના સ્વામી સજાનંદ સ્વામી મહારાજની જય.
સહજાનંદ સ્વામી મહારાજની જય. પોઢે પ્રભુ સકળ મુનિ કેશામ નર નારાયણ દિવ્ય મૂર્તિ સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સંતન કે વિશ્રામ પોઢે પ્રભુ સંતન કે વિશ્રામ પોઢે પ્રભુ સકળ મુનિ કેશામ અક્ષર પર આનંદ ઘન પ્રભુ કિયો હે ભૂપર ઠામ જય મિલત જન તરત માયા જય મિલત જન તરત માયા લહતય અક્ષરધામ પોઢે પ્રભુ લહતય અક્ષરધામ પોઢે પ્રભુ સકળ મુનિ કેશ્યામ શારદ શેષ મહેશ મહામુનિ જપત જે ગુણ નામ જાસ પદ રજ શીશ ધરી ધરી જાસ પદ રજ શીશ ધરી ધરી હોવત જન નિષ્કામ પોઢે પ્રભુ હોવત જન નિષ્કામ પોઢે પ્રભુ સકળ મુનિ કેશ્યામ પ્રેમ કે પર્યંક પર પ્રભુ કરત સુખયારામ મુક્તાનંદ નિજ ચરણ ડીગા ગુણ મુક્તાનંદ નિજ ચરણ ડીગા ગુણ ગાવત આઠો જામ હરિના ગુણ ગાવત આઠો જામ પોઢે પ્રભુ સકળ મુનિ કેશ્યામ નર નારાયણ દિવ્ય મૂર્તિ સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સંતન કે વિશ્રામ પોઢે પ્રભુ સંતન કે વિશ્રામ પોઢે પ્રભુ સકળ મુનિ કેશ્યામ રે શ્યામ તમે સાચું નાણું બીજું સર્વે દુઃખદાયક જાણું રે શ્યામ તમે સાચું નાણું રે તમ વિના સુખ સંપત કહાવે તે તો સર્વે મહાદુઃખ ઉપજાવે અંતે એમાં કામ કોઈ નાવે રે શ્યામ તમે સાચું નાણું રે મૂરખ લોક મરે ભટકી જૂઠા સંગે હારે શિર પટકી એથી મારી મનવૃત્તિ અટકી રે શ્યામ તમે સાચું નાણું જે અખંડ લૌકિક સુખ સારું તે જોઈ જોઈ મનમો યું મારું દરા ધન તમયું પરવારું રે શ્યામ તમે સાચું નાણું રે બ્રહ્માથી કીટ લગી જોયું જૂઠું સુખ જાણીને વગોવ્યો મુક્તાનંદ કઈ મંતમ સંગમોયો રે શ્યામ તમે સાચું નાણું બીજું સર્વે દુઃખદાયક જાણું રે શ્યામ તમે સાચું નાણું વંદુ સહજાનંદ રસ રૂપ અનુપમ સાર ને રે લોલ જેને ભજતા છૂટે ફન કરે બહુ પાર ને રે લોલ સમરૂ પ્રગટ રૂપ સુખધામ અનુપમ નામ ને રે લોલ જેને બહુ બ્રહ્માદિક દેવ ભજે તજ કામ ને રે લો જે હરિ અક્ષર બ્રહ્માધાર કે પાર કોઈ નવ લય રે લો જેને શેષ સહસ્ત્ર મુખ ગાય નિગમ ને તી કહે રે લોલ વર્ણવ સુંદર રૂપ અનુપ જુગલ ચરણે નમી રે લોલ નક્ષિક પ્રેમ સખીના નાથ રોર માર મી રે લોલ આવ મારા મોહન મીઠડા લાલ કે જો તારી મૂર્તિ રે લોલ જતન કરી રાખું રસિયા રાજ વિસારું નહીં ઉરતી રે લોલ મન મારું મોયું મોહન લાલ પગલીની ભાત મારે લોલ આવરા છોગલા ખોસું છે ખાંતી લજો કાંત મારે લો વાલા તારું ઝડકે સુંદર ભાલ તિલક રૂડા કર્યા રે લોલ વાલા તારા વામ કર્ણમાં તિલ તણે મનડા હર્યા રે લોલ વાલા તારી બ્રકુટીને બાણે શ્યામ કાળજ મારા કોરિયા રે લોલ નેણે તારે પ્રેમ સખી ના નાથ કે ચિત મારા ચોરિયા રે લોલ વાલા મને વસકી દે વ્રજ રાજ વાલા તારા વા
ગાલ મારેલો, મન મારું તલપે જોવા કાતી બગડી છે ગાલ મારેલો, વાલા તારી નાસિકા નમણી નાથ દર બિંબલાલ છે રે લોલ, છેલ્લા મારા પ્રાણ કર્યો કુરબાન જોયા જેવી ચાલ છે રે લો, વાલા તારા દંત દાળ મના બીજ ચતુરાઈ ચાવતા રે લોલ, વાલા મારા પ્રાણ હરો છો નાથ મીઠું મીઠું ગાવતા રે લો, વાલા તારે હસવે હરાણું ચિત બીજું હવે નવ ગમે રે લોલ, મન મારું પ્રેમ સખી ના નાથ કે તમ કેડે ભમે રે લો, રસિયા જોઈ રૂપાડી કોટ રૂડી રે ખાવડી રે લોલ, વાલા મારું મનડું મળવા જાય કે જાય ચિતડું ચડી રે લો, વાલા તારી જમણી ભુજાને પાસ ઉડા તિલ ચાર છે રે લોલ, વાલા તારા કંઠ વચ્ચે તિલી એક અનુપમ સાર છે રે લો, વાલા તારા ઉરમાં વીણ ગુણ હાર જોઈને નાઠ રે લોલ, વાલા તે તો જાણે પ્રેમી જન જોઈ નિત્ય ધ્યાન ધરે રે લો, રસિયા જોઈ તમારું રૂપ રસિક જન ઘેલડા રે લોલ, વાલા પ્રેમ સખી નાના સુંદર વર છે લડા રે લો, વાલા તારી ભુજા જુગલ જગદીશ જોઈને જાઉં વારણે રે લોલ, કરના લટકા કરતા લાલ આવને મારે બારણે રે લોલ, વાલા તારી આંગળીઓની રેખા નખમણી જોઈને રે લોલ, વાલા મારા ચિત્તમાં રાખું ચોરી કહું નહીં કોઈને રે લો, વાલા તારા ઉર્માનું પમછાપ જોવાને જેવું આકડો રે લોલ, વાલા મારા હૈડે રખના માય જાણું જ હમણાં મળો રે લોલ, વાલા તારું ઉદરતી રસરૂપ શીતળ સદા નાથજી રે લો, હાઓરા પ્રેમ સખીના પ્રાણ મળું ભરી બાથજી, વાલા તારી મૂર્તિ અતિ રસ રૂપ રસિક જોઈને જીવે રે લોલ, વાલા એ રસના ચાકણ હાર ખીચાસ્તે નવ પીવે રે લોલ, વાલા મારે સુખ સંપત તમે શ્યામ મોહન મન ભાવતા રે લોલ, આવ મારે મંદિર જીવન પ્રાણ હસીને બોલાવતા રે લોલ, વાલા તારું રૂપ અનુપમ ઘોર મૂર્તિ મનમાં ગમે રે લો, વાલા તારું જોબન જોવા કાજ કે ચરણે નમે રે લોલ, આવ મારા રસિયા રાજીવ નેણ મર્મ કરી બોલતા રે લો, હે આવ વાલા પ્રેમ સખી ના શેણ મંદિર મારે ડોલતા રે લો, વાલા તારું રૂપ અનુપમ નાથ દર્શો ભાગ ગણી રે લોલ, ત્રિવડી જોવું સુંદર છે આવને ઉરયમ ભણી રે લોલ, વાલા તારી નાભી નવતમ રૂપ ઊંડી અતિ ગોળ છે રે લો, કટી લંગ જોઈને જાદવ રાય કે મન રંગ ચોડ છે રે લોલ, વાલા તારી જંગા જુગલ ની શોભા મનમાં જોઈ રહું રે લોલ, વાલા નિત્ય નિરખો પિંડી ને પાની કોઈને નવ કહું રે લોલ, વાલા તારા ચરણ કમળ નું ધ્યાન ધરું અતિ હેત મારે લો, રે આવો વાલા પ્રેમ સખી ના નાથ રાખું મારા ચિત મારે લો, વાલા તારા જુગલ ચરણ રસ રૂપ વખાણું વાલ મારે લોલ, વાલા તી કોમળ અરુણ સાળ ચોરે ચિત ચાલ મારે લો, વાલા તારા જમણી અંગૂઠે તિલ કે નખમાં ચિહ્ન છે રે લોલ, વાલા છેલ્લી આંગળીએ તિલી એક જોવાને મન દીન છે રે લોલ, વાલા તારી નખની અરુણતા જોઈ શશી કડા ક્ષીણ છે રે લો, વાલા રસ ચોર ચકોર જય ભક્ત જોવાને પ્રવીણ છે રે લો, વાલા તારી ઉદ્વ રેખામાં ચિત રહો કરી વાસ ને રે લો, માગે પ્રેમ સખી કર જોડી દેજો દાન દાસ ને રે લોલ, માગે પ્રેમ સખી કર જોડી દેજો દાન દાસ ને રે લો, સજાનંદ સ્વામી મહારાજની જય. નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ રે સ્વામી નારાયણ નારાયણ. સજાનંદ સ્વામી મહારાજની જય. શીતલ આરતી કી જય, શ્રી કૃષ્ણ કી શીતલ આરતી કી જય,
શોભાધામ શ્યામ મુખ નિરખત શોભાધામ શ્યામ મુખ નિરખત જન્મ સુફલ કરી લે જય શ્રી કૃષ્ણ કી શીતલયારતી કી જય અગ્રબાતે ધૃત બાતે અનુપમા અગ્રબાતે ધૃત બાતે અનુપમા સપાવક સે પ્રજારી અંગોયંગમો ક્ષણમની ઝલકત અંગોયંગમો ક્ષણમની ઝલકત ભય શોભાયતિ ભારે શ્રી કૃષ્ણ કી શીતલયારતી કી જય સુર નર મુનિ સભા આયે દર્શહિત સુર નર મુનિ સભા આયે દર્શહિત બોલત જય જય બાની મધુર મધુર વાજિંત્ર બજાવત મધુર મધુર વાજિંત્ર બજાવત હોવત ધુનિ સુખદાની શ્રી કૃષ્ણ કી શીતલયારતી કી જય શ્રી ઘનશ્યામા પિયા છમિને રખત શ્રી ઘનશ્યામા પિયા છમિને રખત આનંદયુરન સમાવે મુક્તાનંદમાં ધન મોહન પર મુક્તાનંદમાં ધન મોહન પર વારમાં વાર બલી જાવે શ્રી કૃષ્ણ કી શીતલયારતી કી જય શ્રી કૃષ્ણ કી શીતલયારતી કી જય નારાયણ હરે સ્વામી નારાયણ હરે નારાયણ હે સ્વામી નારાયણ હરે હે સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ
હરે પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે હરે તમારી અખીઓમાં નિંદરા ભરાણી રે પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે હારે તમે માથેથી પાગયું તારો રે પછી બનાતની ટોપી ધારો રે પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે હરે તમારી અખીઓમાં નિંદરા ભરાણી રે પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે હારે તમે જર કસી જામોયું તારો રે પછી હીરા કોરી ધોતી ધારો રે પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે હારે તમારી અખીઓમાં નિંદરા ભરાણી રે પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે હારે તમે કેળનો પટકો છોડો રે પછી સાલ દુશાલા ઓઢો રે પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે હારે તમારી અખીઓમાં નિંદરા ભરાણી રે પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે હારે પોઢ્યા પ્રેમાનંદના સ્વામી રે સખી જોઈ જોઈ આનંદ પામી રે પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે હારે તમારી અખીઓમાં નિંદરા ભરાણી રે પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે સહજાનંદ સ્વામી મહારાજની જય પોઢો પ્રાણના આધાર રજની થઈ ઘણી વાર સુખ સંયામી ચાવી મેં તો કરી છે તૈયાર ગાદે તકિયા ગાલમ સૂર્યા ગુણવંતા ગિરધારી ગાદે તકિયા ગાલમ સૂર્યા ગુણવંતા ગિરધારી આપ પોઢો પાવલિયા ચાપો એ જયાશય મારી પોઢો પ્રાણના આધાર રજની થઈ ઘણી વાર સુખ સંયામી છાવી મેં તો કરી છે તૈયાર મખમલ નાયો સિકા મેલ્યા છત્ર પલંગની સાથે મખમલ નાયો સિકા મેલ્યા છત્ર પલંગની સાથે મખમલ નાયો છાડ ઉપર મનમોહન બિરાજો પોઢો પ્રાણના આધાર રજની થઈ ઘણી વાર સુખ સંયામી ચાવી મેં તો કરી છે તૈયાર અક્ષરવાસી અહીં બિરાજ્યા કરવા શયન કાજ અક્ષરવાસી અહીં બિરાજ્યા કરવા શયન કાજ હરિજનોને બહુ આનંદ આપી પોતે શ્રીજી મહારાજ પોઢો પ્રાણના આધાર રજની થઈ ઘણી વાર સુખ સંયામી ચાવી મેં તો કરી છે તૈયાર અનુપમ અત્તર છાંટી દીધા સુખ સૈયાની માય અનુપમ અત્તર છાંટી દીધા સુખ સૈયાની માય આપ પાવન કરવા હું પાસે બેસું કરમાં પંખો લઈનાથ પોઢો પ્રાણના આધાર રજની થઈ ગણી સુખ સંયામી છાવી મેં તો કરી છે તૈયાર દીપક માય જડડે કંચન ભુવન મોજાર
દીપક માહી જડે કાંચન ભુવન મોજાર પ્રભુદાસ પાવલિયા ચાપે હરિએ આપ્યો હાર પોઢો પ્રાણના આધાર રજની થઈ ઘણી વાર સુખ સૈયા બિછાવી મેં તો કરી છે તૈયાર શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય શ્રી ઘનશ્યામ મહારાજની જય શ્રી રાધા કૃષ્ણ દેવની જય શ્રી નરનારાયણ દેવની જય શ્રી લક્ષ્મી નારાયણ દેવની જય શ્રી નીલકંઠ વર્ણી મહારાજની જય શ્રી સિદ્ધેશ્વર મહાદેવની જય શ્રી વિઘ્ન વિનાયક દેવની જય શ્રી કાષ્ટભંજન દેવની જય શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય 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 શ્રી સ્વામિનારાયણ.
જય શ્રી સ્વામિનારાયણ. બધા પ્રાર્થના માટે તૈયાર થઈ જાઓ. એવરીબડી in a line. Please, everybody in a line. Boys, in a one line. Riyan. સજાનંદ સ્વામી મહારાજની જય. અવતીર્ય નિજાક્ષરા પરા દિયમત્યાન બદરી વને સ્થિતા ભુવિ ભારત જીવ શર્મને નર નારાયણ દેવ પાઈમમ યદુપર્ય ભવત કૃપા તવ સનરો દ્રષ્ટમિહારતિ ક્ષણમ ન પરસુર સત્તમન્યથા નર નારાયણ દેવ પાઈમમ પ્રતિતંચ બૃહદ વ્રતં ત્વયા જનતાયા નિજધામ લબ્ધયે અવબોધનમુત્તમં ભુવિ નર નારાયણ દેવ પાઈમમ જગતો જનનં હિ પાલનં પ્રલયં ચાપી કરોષિ નિત્યદા રજસા તમસા ચ સત્વતો નર નારાયણ દેવ પાઈમમ ઋષિરૂપધરન તપશ્ચરન યવમન્યેત કદાપિ કશ્ચનન સભવે સતતન ચ નારકી નર નારાયણ દેવ પાઈમમ તવ મૂર્તિરિયં સુખાપ્તયે જનતાયા કિલ તાપ શાંતયે મરણસ્ય જયાય નિત્યદા નર નારાયણ દેવ પાઈમમ જગદન્યતનુસ્તતાવિતો દર્શિત્વં ચ યુગે યુગે દ્યવૈ હરિકૃષ્ણ તનુસ્ત્વયા ધૃતા નર નારાયણ દેવ પાઈમમ વિધિસંભમુખમર વ્રજ શનરોક્તે સતતન સમર્ચતિ પરમાદરદશ્ચ ચિંતતિ નર નારાયણ દેવ પાઈમમ નર નારાયણ દેવ પાઈમમ સજાનંદ સ્વામી મહારાજની જય. Jai Sri Swaminarayan, we have a Santosh in the Mandir today, so class 4 to 9, they will go upstairs please. 6 to 9, Ghanshyam class will go upstairs. Okay? And 10 to 12, they will go in the kitchen, 13 plus will be downstairs. You don't have to say, oh, you. Swami will speak English throughout, so don't worry, okay? You will have a good lesson. You going upstairs. 6 to 9 upstairs, please. 6 to 9 upstairs. 10 to 12 in the kitchen and 13 plus here. Please line up, and I have been assured by the Swami that you will enjoy today's session. So please, they were not happy that they have to stay with us. So you need to make sure. And this Swami, this scholar, no, that's fine. Okay, boys, line up. Are you in 13 plus? Very good. આપણા સભાવાળા 18 પ્લસ ભાઈ નીચે આવી જાજો તો આ છોકરાઓને એમ ના લાગે કે ખાલી આપણે જ છીએ. જીતુભાઈ, લક્ષ્મણભાઈ નીચે આવો પ્લીઝ. લાઈન અપ ક્વિક. ગ્રીડમાં પ્લીઝ બેસો બધા. આવી જાઓ. યસ, લાઈનમાં બેસો પ્લીઝ. બેસવાનું જ છે. એટલે આ છોકરાઓને એમ લાગે ખાલી અમે જ છીએ એમ.
ladies side, we will have a presentation here. 13 plus girls, can you move forward please here? Yeah. So you can interact with us. Have a seat there. Very nice. Thank you. Okay, all settle in now. I will hand over to Akhand Swami. He's from Surat. Yeah, they will slowly they will full. Okay. Yeah. Yes. We want to volunteer for singing Dhun. That's what Swami said. Dhru? Anyone who can sing a Dhun? Okay. Dhru, okay. What are you looking in the camera? Narayan Swami Narayan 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 Narayan Swami Narayan
નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી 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 નારાયણ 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 સ્વામી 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 નારાયણ સજાનંદ સ્વામી મહારાજની જય. Jai Swaminarayan. Doing good? Eh? What did you eat tonight? Did you have anything for dinner? What? Eh? What did you have for dinner? How many of you are fasting completely abstained from food today? Anyone doing Nirjala Ekadashi today? No? Anyone? No one. What about no foods? You might be drinking water, but no food. Anyone in here? No? Okay. What did you have for dinner tonight? Eh? Oh, Shero. What else? Mori, you know? Okay, good. You like Shero? Anil bhai, what did you have? Nothing. What about in the afternoon? Something in the afternoon, no? Eh? Chips, very good. Crunchy and spicy chips, very good. Bhava sambhava bhiti bhedanam sukha sampat karunaniketanam
व्रतदान तपः क्रियाफलम सहजानंद गुरुम भजे सदा. Very good. So this is your Yuvak Mandal Sabha, right? Where is the boss, Kirit Bhai? This is the Yuvak Mandal Sabha, right? Very good. Saru ke bhai. How is everyone's health? People are not responding. Is it something wrong with me or you? Lakshman Bhai, how is your health? Very good. How is Dylan's health? Okay, good, good. Kanti Bhai, how is your health? Okay. Is it because Ekadashi or I don't see the enthusiasm, the passion? It seems as if people are, exhausted and tired. Kirit Bhai, is it true or? Oh, that's how you guys react. Oh, okay. I'm not a stranger, huh? That's what I'm trying to prove, man. That's the reason I'm talking with you guys, right? In Eastern countries, people don't act. They are very. I wouldn't use. They are very amicable. In Western countries, people are very slightly reluctant when they talk to strangers, right? But we are not strangers. I mean, we have been here for almost 4 days. This is our, we are in a temple. You're not attending an event outside the temple, right, Devji Bhai? So please don't consider us as strangers, okay? Okay, very good. Today we will be discussing slightly about harmony, coherence. Does anyone know what is harmony? What is your name? Dian. What is harmony? Okay. Kirit Bhai, you define what is harmony. In simple language, everyone can comprehend what you're trying to say. Okay, very good. So we'll be describing how living in a harmonious manner in satsang and with our family members. Okay, Devji Bhai? Bhimji Bhai. Living in a harmony, living in a coherence with our family members and in satsang as well. Okay? The topic might seem very inconsequential, but it is very consequential. It might seem very inconsiderable, but if you look, it is very considerable. It might seem very insignificant, but it is in fact significant. It might seem very frivolous, but it is unfrivolous. It might seem very rudimental, but it is very fundamental. Okay? How many of you are acquainted of the guy named Vasan Sutar? Does anyone know who was Vasan Sutar? How many of you are reading Charitras? Does anyone know Vasan Sutar? Does anyone? Devji Bhai, you might know who is Vasan Sutar. You know who is Vasan Sutar? Bhimji Bhai? Yeah. He was one of the devotees during Bhagwan Swaminarayan's time. No? If you have read Bhaktintamani or Harilem Rabat or... I'll give you a clue. I'll delineate the entire example for you guys. That is the clue. But have you heard his name? That's what I'm asking. Okay, no. This is a different guy. Whenever Bhagwan Swaminarayan... Whenever Bhagwan Swaminarayan used to go at Vadtal, Bhimji Bhai, he used to stay at his house. Anil Bhai. Whenever Bhagwan Swaminarayan used to go at Vadtal, he used to stay at this guy's house. So people were coming up with numerous assumptions, with numerous presumptions, making myriad guess why Bhagwan Swaminarayan used to stay at his house and not someone else's house. Right? There is his house in Kanjibhuvan. If you might have gone to Vadtal, his house still exists in Vadtal, if you have been there. How many of you have been to Vadtal? Okay. How many of you have been to Vadtal? Oh, most of them, right? Next time when you go there, if you observe very meticulously, you will see these things. But if you are always in a hurry, then, you
You always miss out the things. But anyways, whenever Bhagavan Swaminarayan used to go at Vadtal, he used to stay at his house. So people were making numerous assumptions, presumptions. Why is Bhagavan going to his house and not someone else's house? So some people were making assumptions that his house was very commodious, very spacious house. So when Bhagavan went at his house, he could accommodate all the santos and bhaktos at his house, right? So that's what people were thinking. Some people were speculating that he was a good philanthropist. He donated lots of money. He was very chivalrous, very benevolent, very altruistic. So people thought that since he donated tons of his money, that is the reason Bhagavan Swaminarayan went to his house. Some people were assuming that he had very good culinary arts. He was good at cooking, right? So people used to say that maybe Bhagavan loves his dal bhat. Bhagavan loves the way he makes puri. That's the reason Bhagavan goes at his house very often. Some people used to say that he meditates a lot. Numerous presumptions. But then Bhagavan Swaminarayan substantiated all these reasons to be very flimsy. Bhagavan Swaminarayan stated that it is not because of his commodious house, it is not because he is a very good philanthropist, he is very benevolent, it is not because he meditates a lot. None of these reasons were proved to be true. Bhagavan Swaminarayan said, it is the harmony in the family that makes me go there very often. The family members in his family were well united. They were completely devoid of any sort of discord, any sort of discordance, no quarrels. And that is the reason they lived in a joint family, and Bhagavan Swaminarayan used to go there very often. So what I'm trying to delineate from this example, the quintessence of this story is, no matter how much money you might have, no matter how much satsang you might be doing, right? No matter how much meditation you might be doing, but if you are devoid of unity with family members and in satsang, then Bhagavan is not that much pleased upon us. Maintaining unity, harmony, coherence in family is one of the biggest tapascharya that you can do, right? So getting along with all these members in satsang, for example, Anil Bhai getting along with Kanti Bhai, Kirit Bhai getting along with Lakshman Bhai, Bhimji Bhai getting along with Devji Bhai, it is one of the biggest tapascharya, getting along, the two pujaris without quarreling, getting together, that is one of the biggest tapascharya. You can fast for 2-3 days, you can do Chandrayan for weeks, you can fast for years, but living in harmony with each other, it is extremely difficult task. And that is the reason Bhagavan Swaminarayan mentioned it myriad times, plenitude of times. The reason Bhagavan went to his house is because of the harmony in his house. Now, you'll be astounded to hear, even after the temple was constructed in Vadtal, Diyan, even after the temple was constructed in Vadtal, Bhagavan Swaminarayan used to go at his house and stay at his house. And that is because of the harmony in the family. So what I'm trying to say, as William Shakespeare, he very, very immaculately he said it, that you might have won the entire world. You might have won the entire world. But if you have lost your family, you will be tagged as a loser. You might have prestige, you might have money, you might have fame. But if you have lost your family, you will be tagged as a loser. So it is very crucial, very significant, very unfrivolous that we maintain harmony with our family members and in this satsang. Right? Another example I would like to share. In 2019, there was a research conducted by University of Pennsylvania. And they researched almost 6,000 families. How many families? 6,000 families. And they asked one question, what according to you, Vishram Bhai, what according to you is the biggest joy upon earth? What according to you is the biggest joy upon earth? Who would like to say that? Anyone would like to give their valuable feedbacks?
Okay, what according to you? According to me? Yes. Very comfortable life, I suppose. Very good. Very comfortable life. Who else would like to say that? Someone from elders, Devji Bhai, what would you like to say? What according to you is the greatest joy upon earth? Peace. Very good. Dian. What? Something. There must be some answer in your mind. Eh? Live happily. Okay. Lakshman Bhai, what would you like to say? Chance to do a seva. Very good. So 67% of the respondents who participated in the study, they said that the greatest joy upon earth is spending and utilizing, furnishing very quality and quantity time with their family members. So for us, this, not only our family members are family members, even this satsang is our family, right? So spending quality and quantity time with their family members was considered to be one of the greatest joy upon earth, according to them. So what I'm trying to say, it is very crucial. See, if you want to progress in this satsang, if you want to progress in the, even Bhagavan Swaminarayan said it in Vachanamrit, right? If you are having Atmiya Bhav, Surat Bhav with Bhagavanna Bhaktos, right? Bhagavan Swami, even Gunatitananda Swami said it in his talks. One of the biggest tapascharya is to have Surat Bhav with Bhagavanna Bhaktos. I don't know if you have read Gunatitananda Swami's Vato. Even in Vachanamrit, Bhagavan Swaminarayan has mentioned, you guys are discussing about Vachanamrit nowadays. So Bhagavan Swaminarayan mentioned this very explicitly. How many of you are very well acquainted with sunflowers? Sunflowers. In Gujarati we call it Suryamukhi. You guys know Suryamukhi, right? You guys call it sunflowers in Western countries, in English, right? You know what is one peculiar thing about sunflowers? When the sun rises, they face towards the sun. When the sun rises, they face towards the sun. You know what happens when the sun does not come out? Who would like to say that? When the sun is not out there, you know what do those flowers do? When the sun is out there, they look at the sun. But what if the sun does not come out? What happens? Eh? Goes down. Anyone else? Yes, yes. Okay, what else? Anyone? Anil, you take a guess, man. You're at almost 30 years old. Over 30. Haven't you seen sunflowers in your life? Kirit Bhai, you take a guess. What happens? Like, are they dancing, jumping? What? What are they doing when the sun is not out there? Frowned. Okay. No, let me tell you. Next time when I tell you this answer, observe this very meticulously, okay? When the sun is not out there, you know what sunflowers do? They face at each other. So before they were looking at the sun, now when the sun is not out there, they look at each other. And you know why? Researchers have done tons of research on this. They were very astounded and very flabbergasted to find out why do these sunflowers, when the sun is not out there, they look at each other instead of facing downwards or at the sun. Because when the sun is, because these sunflowers, they get most of the nutrients and vitamins by looking at the sun, right? So when the sun is not out there, you know how do they share nutrients? By looking at each other. They look at each other, and that's how they share the nutrients and vitamins. So researchers have found out, even if the sun does not come out for 7 consecutive days, the sunflowers can look at each other and they can survive. Because they share the nutrients and proteins, vitamins, whatever it is, by looking at each other. So what I'm trying to say from this example is, similarly, when we look at each other, meaning at each other's devotees, when we share the roots in common, we can progress. They share the vitamins, proteins, right, nutrients. Similarly, if we take help from each other in this satsang, we can progress. We can nourish ourselves. But if we are not supporting each other, if we are facing outwards from each other, you're not going to progress in this satsang.
Bhagavan Swaminarayan said this very explicitly, that it is very crucial that we have samp in our family and in satsang. Another example. How many of you are well acquainted with the redwood trees in United States? Have you heard the trees, redwood trees? While I'm talking, if you do not know, you can Google it and see it. Does anyone know what are redwood trees? Suraj, do you know what are redwood trees? No? Have you guys gone outside London? When I asked you guys about sunflower, you do not know what are sunflowers. When I asked you guys about redwood trees, you guys are not knowing any facts about redwood trees. I'm sure you might have been outside London, right? Not really? Lakshman Bhai took us to Oxford University once, but maybe he hasn't gone outside that. You guys know what are redwood trees? Eh? Have you Googled? Okay, after looking at the Google, please tell me what is the characteristic of redwood trees. They're really tall, right? They're very lanky. They're very lanky. You know what lanky means? Tall and thin. Skinny and tall. Not only tall, they're also skinny, right? They're very lofty. And researchers, so same questions, just as sunflowers, researchers, people who study trees, they are called as dendrologists. What are they called as? What are they called? Dendrologists, people who study trees. Okay? Now, dendrologists were very astounded. They did a big research on it. Why do these trees grow very tall? Now I'll tell you, these trees grow mainly in California, right? Now, as you all might be acquainted, California is a very earthquake zone, right? So even the buildings are shattered, trees cannot grow that tall because it is an earthquake zone. Secondly, it is very close to the Pacific Ocean. So the trees cannot stay that tall because it's very close to the ocean. Secondly, it is an earthquake zone, right? So these dendrologists, they were, finding out what makes this tree grow that tall. So they started researching. They made a hypothesis that it might be because usually anything that is tall, it has its roots very deep, right? For example, if you want to make a building very tall, the roots of the building must be very deep. Do you concur with what I say so far? Okay. So these researchers started researching that what is it that makes this tree grow very tall. And they were not only tall, they could withstand very, extremely high thunderstorms. They could withstand extremely high rain. Even if there is a cyclone, the trees would not fall apart. So these researchers, they speculated that it might be because of the roots. The roots might be very deep. So they started researching. The research continued for almost a year, almost 2 years. And then after 2 years, they came to a conclusion that the roots of the trees are not that deep. So if the trees goes up to 200 feet tall, the roots were only 10 to 15 feet under. They were not that deep. The roots were very superficial, very shallow. The roots were very two-dimensional. So now they came to the conclusion, if the roots are not that deep, what makes this tree grow that tall and still they are very strong and vigorous? Does anyone would like to take a guess? Anyone? Anyone? We'll see. Anyone else? Anyone else? Eh? Did you Google it or what? Okay. I concur with what both of you said. The roots were not very deep, but they spread sideways. Not only that, the roots of the two trees were interconnected with each other. The roots of the trees were intermingled, interfused, and interconnected with each other. When I use the word interconnected, you know what that means? The roots, you know how they are tangled up, exactly. They are tangled up. So one root is on another root is on another root. They are intertangled with each other. Not only tangled, but intertangled.
So what they found out, that the trees that were not very adjacent to each other, the trees that were not close to each other, they were not able to grow that tall. If the tree was by itself, Devji Bhai, they did not grow that tall. But when the trees were very close to each other, very adjacent to each other, they could grow substantially up to 200 feet tall. And when the trees were not adjacent to each other, they hardly grew up to 20, 30 feet. But when they were close to each other, they were almost 200, 250 feet tall. So researchers and dendrologists, they came to the conclusion that since the roots are very interconnected, they shared the common nutrients, vitamins, and proteins. That is the reason they were able to handle severe thunderstorms, earthquakes, the winds from the Pacific Ocean, and all those things. So what I'm trying to say from this example is, if we are connected with each other, there will be no one in this universe who could fall us apart. If both of you brothers are united, no one in this universe could fall you apart. If your kids are united with each other, no one in this universe could fall them apart. Right? So I'm sharing this real life example so you understand the significance of harmony, the significance of coherence. Right? If you want to progress in your life, if you want to be successful in your life, it is very significant that you are interconnected with your family members and in this satsang. Bhagavan Swaminarayan myriad times, plenitude of times mentioned in Vachanamrit that we need to have Atmiyata with Bhagavan na Bhaktos. Very true, right? You're getting what I'm trying to say? Eh? Okay. Now another small thing I would like to share. If you want to maintain that harmony, what you need to do? You need to find the good things in each and every one. So for example, we all have negative sides in our own life, right? There is no perfect person in this universe. There is no perfect person in this universe. Even Bhagavan Swaminarayan, when he manifested on this globe before 200 years, even he did that Leela as if he had some faults in his life. In fact, he did not have any faults, but he did that Leela just to show that no person is perfect in this universe. So if you are finding faults in different devotees, in your family members, you will lose your own credit. I'll just share one small example with you guys. There was one Swamiji during Bhagavan Swaminarayan's time, okay? And he came late for the Pankti. You guys know what is Pankti, right? When Santos eat all together, it's like 200, 300 saints in one line, and they are, having their dinner, lunch, having food, right? So one Swamiji came late for the Pankti, and Bhagavan Swaminarayan already served all the Santos. Now this Swamiji was late. So he went to Bhagavan Swaminarayan with his pattar, and he said, Bhagavan, please serve me something. Bhagavan said, I'm not going to serve you something. You do one thing. You go at each and every Santosh pattar and ask them for one small bite or whatever, one small morsel. Whatever they give you, you accept it. So what he did, he took his pattar and went with all the Santosh, very chronologically in the line. And he asked each and every Santosh. So someone donated him jalebi, someone donated him roti, someone gave him a little rice, someone gave him little dal, right? Someone gave him little papad, athano. And he even did not finish the 200 Santosh Pankti. He just went through the first 5-6 Santosh and his patra was lushed, was completely full. And then Bhagavan Swaminarayan grabbed his hand and called him in front of every Santosh. And Bhagavan Swaminarayan said, listen, what I'm trying to say from this example is, if you take one positive side from each and every Hari Bhaktos, you will be enthralled with Sadguns in your own life. Right? If you take one positive Sadgun from each and every devotee, your life would be lushed with all the Sadguns in your life. Right? But I would say that we are not able to do that. We always see the negative side in each and every one. So for example, I might see Anil and I might see, oh, he's good at this. But then
is not good at this, right? And in fact, that is the level of our own maturity. You know, the level of maturity is dependent on how good, how skillful are we at seeing the positive side in another person. If we cannot see the positive side in another person, our maturity level is very low. You see what I'm trying to say? So when you come to this satsang, at least try to grab one positive side from each and every one. Right? You know what happens? If you see a glass half filled with water, normally we see that the glass is half empty with water. We never speculate from that side that the glass is half filled with water. We always see it's half empty, right? If there is a good painting or, completely this white background, and if you see a black dot, all of our attention will be grabbed on that black dot. And you know what? That shows our maturity levels. How good are we, how bad are we at looking the positive side in Bhagavan Bhaktos? So if you want to progress, if you want to maintain harmony, number one thing is you need to see the good side. You need to see the positive side in each and every one. Okay, kids? Dian, are you getting what I'm trying to delineate, or it's bouncing off? You get it, right? Okay, very good. I'll share one real research with you guys. Okay, Anil? One real research with you guys. And the research was conducted, in fact, in United Kingdom, in your own country. So maybe that might arouse some interest in you. You know, they picked 300 people who were suffering from severe, whenever they saw someone or whenever they saw someone committing a mistake, they got extremely angry. So they picked 300 people, if you categorize from level 1 to 5, they were at the level 5 at their anger levels. And out of those 300 people, 15 of them already committed murder of someone. They either killed someone, shot them to death or whatever they did. Out of those 300 people, 15 of them were murderers. They were suffering from severe anger. They could not control their anger levels. They went through numerous therapies. They went through many doctors, many psychologists, but they could not control their anger levels. So you know what they did? They did a research on these 300 people. You will be astounded to hear the results of it. They were called for 2 months. How many months? 2 months. They were called for 2 months and they were given one activity. Every single day when they go to bed, they were given one activity. And the activity was they should pick one person in that day who does not suffer from that much anger, who is very calm, who can handle the situations in life very calmly, very soothly, very serenely. So they were told to pick one positive side from that person every single day. And this should happen from the core of their heart, not superficially. 2 months, for 10 minutes, you contemplate at the positive side of another person who is not suffering from anger. For 60 days, 10 minutes a day, and very seriously, not superficially. Okay? 10 minutes a day, and you will be astounded and flabbergasted to hear the ramifications of the study that came out after 2 months. After 2 months, the people at the University of Oxford, they found out that those people who could not control their anger since past 7 years, 8 years, 10 years, 15 years, 20 years, only after 2 months, just by looking at the positive side from other people, they were able to control their anger levels by 60 to 70%. How many percent? 60 to 70% just within 2 months. Out of those 15 people were mass murderers. And they were able to control their anger levels by how many percent? 60 to 70% just within 2 months. And those people at the end of the study, they said, if we did not go through this study, it would have been extremely difficult to win over our anger by even 60, 70, 80, 90, 100 years. They were, like I told you earlier, they were at the level 5 of their anger levels.
And just by looking at the positive side from other people, they were able to control their anger levels. So you see how essential, how unfrivolous it is to see the positive side from other people. How many times did Bhagavan Swaminarayan mention in Vachanamrit that you should always take gun from everyone? If you read the Vachanamrit, the highest number of side Bhagavan Swaminarayan has mentioned any talk in Vachanamrit is to see the positive side from another Hari Bhagat. Bhagavan Swaminarayan, if you describe in his own words, Bhagavan Swaminarayan said, Bijana guno leva, sadguno leva, right? Bhimji bhai, right? So this is how significant this is. If you see the positive side from each and every person, if you see the optimistic side from the other person, you will be lushed with sadguns. And I could say you, even a person who is an atheist, you can find a positive side from him. Even a person who is a murderer, you can find a positive side from him. Even a person who is a terrorist, you can find a positive side from him as well. Even if someone is as bad as Ravan, Kans, right? Kumbhakaran, you can still find one positive side in their life. You just need to have that vision. Right? I'm going to ask you guys, we have been doing satsang since 10 years, 15 years, 20 years. What are the obstacles, what are the impediments that obstructs us from taking the positive side of another person? Would anyone like to say that? Yes. Okay, very good. Very good. Yes. Yes, very good answer. Who would like to say that? Anyone else? Dian, something from you, man. You are sitting in front of me, so I can look directly at you, so I need some answer from you. Where is your dad? Eh? Home, okay. No problem. Yes. Jealousy. What's his name? Jitu bhai. What's the reason? Jealousy. Very good. Very good answer. Anyone else? We do not have that perception. But why we do not have that perception? That's what I'm trying to tackle. Very good. Who else would? Suraj, would you like to say something? Your words are very valuable, man. Speak something. Huh? You do not know? Ego. Very good. Very good. Yeah, all of them answered very correctly. But we need to work on it. And I'm not telling you that by looking at positive side, you are going to benefit someone else. You are going to benefit your own life. You are going to uplift. You are going to augment the value of your own life. Right? So it is very significant that you look at the positive side of Hari Bhaktas. I don't want to do this activity, but if you were to do this activity, for example, if I ask you, tell me 5 positive things about Bhimji Bhai, you guys should come out right directly. But we have not trained, we have not accustomed our minds in that manner. So it is time to brush up our minds, that we look at the optimistic side of other people. And I can challenge you that your life would be absolutely metamorphosed. Your life would be absolutely transformed just within few months if you take this in a very pragmatic manner. Do you concur with what I say? Okay. The last thing, how long should we continue? Okay. 5 more minutes. The last thing I would like to say is, always be appreciative and grateful towards Bhagwan. Always be what? Appreciative and grateful towards Bhagwan. Would anyone like to define what I just said? What does that mean? Yeah? Come on, you had Shero, man. You got to answer something. Who had Shero? Who? Someone, you told me you had Shero, right? Where is the Shero, man? Get out your Shero. I want some answer from you. Yeah?
If you are not going to answer my question, that means that you had the shiro made out of oil, not ghee. If you ate shiro that was made from ghee, your mind would be sparkling. Eh? No answer to the question? No problem. Let me just ask you guys, when you guys come to the temple every single day, what are we doing in front of God? Are we, I mean, obviously we are praying to God, right? But there are different types of prayers. Are we begging something from God? Are we asking something from God? Or are we thanking God? So for example, when you come to the temple, do you say, oh God, thank you, Maharaj, you waked me up this morning. You gave me these things, I'm very helpful, I'm very grateful. Or are we asking something from God? God, તમે આટલી મદદ કરી, still, can you please help me for this thing, for that thing? What are we praying, Bhagwan? There are two types of devotees, and research claims, there has also been done research on it also, okay? Most of the people who come to the temple, go to mosques, synagogues, whatever, 99.999% people, they beg something from God. They are beggars. And I'm not saying that is a bad thing, but there is also a better thing than that. You can thank God. You know how, you guys have heard of the law of attraction, right? You guys know what is law of attraction, right? No? When you go to high school, you'll listen. Yeah. Eh? Already in high school? Man, I think England has, I would say, very low level of education compared to Eastern countries. Is it true, man? People are completely unfamiliar with the things that I'm talking about. I thought that you guys are even much more smarter than Americans. But it seems as if, our Eastern countries are much more higher in education compared to you guys. Hey, Dian, you know what is law of attraction? No, okay. Once you finish your high school, once you go to college, maybe you'll learn about it. In India, actually, people learn all these things when they're in 5th or 6th grade. But here, I think the education level is lower. So maybe when you guys go to college, you guys will learn all these things. But you know what the law of attraction is? The law of attraction is whatever you think of the thing, you will get that, right? If you are attracted towards one thing, if you concentrate your thoughts on one thing, there is a probability that you might achieve that. Similarly, there is another law called law of gratitude. What is it called? Law of gratitude. And you know what that law claims? The more thankful you are to someone, the more you receive from that person. So I'll just give you an example. So Bhimji Bhai, Ghanshyam Bhai, right? Your son's name? For example, you gave your son, let me talk about Anil and his dad, since both of them are present here. Devji Bhai gave his son Anil Bhai 1 million pound. Just give a big hand, man. Okay? 1 million pound. Just imagine, I hope this will come true one day. Just imagine that Devji Bhai gave Anil Bhai how much money? 1 million pounds. You want to go for billion or million? Okay, let's go for billion. Eh? એ વાત સાચી છે. એ વાત સાચી છે. Eh? I'll just give you, since you talked about millionaire and billionaire, I'll just share a real story, one small real story on this. There was one guy in India, he was a millionaire, not billionaire. What was he? Millionaire. And people were interviewing him, what is the reason behind you being a millionaire? So all the press people used to come to him, what is the reason behind you being a millionaire? And you know what that guy replied? You know what he replied? My wife. And then you know what he said? The interviewer asked him, what do you mean that your wife is the reason for you being a millionaire? And that guy very gently replied, before I was a billionaire. And due to the grace of my wife, I became from a billionaire to a millionaire. So, getting back to the point,
Devji Bhai donated 1 billion, okay, not million, Diyan, 1 billion pounds to Anil Bhai. Now, if Anil Bhai goes to Devji Bhai and he tells him, Dad, I need another $1 billion, what would you think? Would you be more happy if he thanked you for that, or would you be more happy if he kept on asking you for some more money? Eh? Although you might have donated him $1 billion, if he keeps on insisting, if he still asks you for more dollars, would you be happy on him and give him the dollars? You would be more happy if he thanked you for that, right? If he would have been grateful to you, you would have been more happier, and even in the future, you might be thinking of donating him some more money. Similarly, the law of gratitude claims that when you are more thankful to God, when you always come to the temple or when you do prayers, Mansi Puja, at the end, if you are thankful to Bhagavan, He will always give you more in life. Do you get what I'm trying to say? Do you comprehend the point? You know, it might seem very frivolous, but like I said, it might seem very rudimental, but it is very fundamental. That you understand these basics of life. If you apply these rules in your life, like I said, your life would be changed. One last thing I would like to share a story on it, and I'll wrap it up. Okay? In Mumbai, there was one guy. He was in his late 80s. So approximately, I would say he was in his late 80, 85, 86 years old. Up until the date, he was extremely healthy, extremely vigorous, extremely stalwart. He was completely devoid from all the diseases and infirmities in his body. He was almost 86 years old. How old, Vishrambhai? 86 years old. Extremely healthy guy. But unfortunately and distressingly, one day, he had a very rigorous heart attack. What did he have? A very rigorous heart attack. So he was very instantaneously, very incontinently hospitalized. So he was hospitalized. The doctors took care of him. His bypass surgery continued for almost 3-4 hours. And after the surgery, you know, he was recuperating. He was at the hospital. And once he has completely been recuperated, it was time for him to be discharged from the hospital. Okay? So the doctor came to him and very inquisitively he inquired about his health. How are you doing? The gentleman replied, I'm doing great. And then this doctor, in a very formal manner, he said, the bill for your hospital comes out to be 8 lakhs rupees. How much? 8 lakhs rupees. So this guy, this gentleman, after listening to the exorbitant bill of the hospital, he was extremely flabbergasted and perplexed. Not only that, tears welled up in his eyes and tears stranded down his cheeks. So now the environment got extremely serious. So the doctor speculated that it might be because of the exorbitant bill of the hospital that makes him weep and sob, right? So the doctor very gently replied, listen, gentlemen, I can understand that 8 lakhs rupees is not simple for you to afford, right? So I would be more than happy to give you a discount and charge you only 50%. So instead of 8 lakhs rupees, you can only pay how much, Bhimji Bhai? 4 lakhs rupees. So, you know, the doctor, you know, he said this to console and to commiserate this guy because he was weeping, right? So this gentleman, after listening to the doctor's reply, he, you know, in a very chivalrous manner, he replied, it is not the exorbitant bill of the hospital that makes me weep. It is not the exorbitant bill of the hospital that makes me weep. It is the magnificent mercy, magnanimous compassion, and altruistic love of God that makes me weep. And this doctor was astounded. He said, what do you mean by that? And he replied, gentlemen, listen. You took care of my heart for 3 to 4 hours and you are charging me 8 lakhs rupees for it. You took care of my heart for how much time? 4 hours and you're charging me 8 lakhs rupees for it. My God has been taking off my heart for 80 years
and he has not charged me even a single money, single pound, single dollar, or a single rupee for it. So it is the magnificent mercy and compassion and altruistic love of God that makes me weep. It is not the exorbitant bill of the hospital. After listening to the words of this gentleman, even the doctor was astounded. Now, the tears welled up in his eyes and he started crying now. And after listening to this incident, the doctor told this gentleman that he thanked him for imparting him this valuable knowledge, and he abstained from taking any of the monies from this gentleman. So the quintessence of this story is God has given us this incomprehensible brain, right? That differentiates us from other animals. Have we ever been grateful to Bhagavan? Ever been grateful? God has given us this lovely and lively heart that perpetually keeps on throbbing. Have we been grateful to Bhagavan? Yeah? God has given us this indefatigable and inexhaustible lungs that perpetually help us breathe. Have we been grateful to God? God has given us these very gorgeous eyes, very beautiful eyes, by which we can do darshan of Bhagavan Santos Hari Bhaktos. Have we ever been appreciative? Have we ever been grateful? Have we ever been thankful? Have we ever been indebted or beholden to Bhagavan? It is time to reflect on that. If you are grateful to God, I can vouch for you that Bhagavan will always be pleased on you. These are very small things. You know, like I told you earlier, it might seem very trivial things. But if you practice these habits in your life would be absolutely metamorphosed. Okay? So wrapping it up, we talked about unity, harmony. Two things I talked very explicitly. Who would like to repeat those two things? Who would like to repeat? We talked on gratitude and looking at the positive side in someone. If you practice these two habits, you will become Akshardhamna Mukt within few years in this earth. Not only that, you will also progress financially, socially. All your moral dilemmas, moral predicaments, all of that will be gone if you practice these habits in your life. I have a very staunch faith in you guys that after listening to this, you guys will not just surpass it from one year to another year. At least you will hold it in your brains and discuss with it with your family members, right? Is it true? Very true? Definitely? Okay, that's it. Sorry for taking 5 more minutes. Jai Swaminarayan to everyone. Jai Swaminarayan, everyone. A big thank you to Santos from Surat. I was going to do a few announcements. All right, just a few announcements, then we're going to finish off with Ashtakon and Dun. First announcement, tomorrow, tabla lessons are back to normal, but please stay tuned to your tabla group. Saturday, Gujarati school is back to normal, so make sure you're there on time. There is Tulsi Viva this weekend. It's starting off on Saturday morning, as you can see on the poster, Ganesh Pujan in the morning, 8 o'clock, followed by Mandap Rupan 8:30, and then Sunday is the wedding day, so John is going to come at 10 o'clock, and there will be lunch at 12:30. Please check out the social media groups to keep an eye on timings and everything. And another announcement is we are extending the Diwali food collection. We were going to stop it on Diwali day, but we are continuing until next week, Saturday.
So if you still have any food items that you don't want at home, that your mum or dad bought from Tesco, Asda, bring it to the mandir and we'll donate it to the Red Bridge Food Bank. Please note that we are collecting sattvic items only. So if your items have onion, garlic, meat, fish, eggs, it'll be thrown out or given back to you. That's all the announcements for today. I'm going to finish off with Ashtakon and Dun. Ashtakonane Udvarekha Swastika Jambu Javavala Vajrayankushketune Padma Jamane Pagina Vavala Trikona Kalashane Gopada Sundar Dhanushane Minavala Ardra Chandrane Vyoma Sadche Dabe Page Chinavala Sajananda Swami Maharajani Jai Narayana Swami Narayan Narayana Swami Narayana Yana Narayana Swami Narayana Narayana Swami Narayana Yana Narayana Swami Narayana Narayana Swami Narayana Yana Narayana Swami Narayana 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 Swami Narayana Narayana Swami Narayana Yana Narayana Swami Narayana Narayana Swami Narayana Yana Narayana Swami Narayana Narayana Swami Narayana Yana Narayana Swami Narayana Narayana Swami Narayana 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 Swami Narayana Narayana Swami Narayana Swami Narayan Sajananda Swami Maharaj